શોભના માતાજી, જિગીશા માતાજી, ઝિયોમી M2, કોણ છે Xiaomi M2, I don't know. યસ, હરે કૃષ્ણ. સુરક્ષા માતાજી, તમારું કયું co-host બનાવવાનું છે? બે તમારા દેખાય છે મને. હરે કૃષ્ણ. શંખા માતાજી, મુક્તિ માતાજી, હરે ભક્તિ, કૃષ્ણ માતાજી, હરે ધન્યવાદ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ હરે પ્રભુ. હરે કૃષ્ણ માતાજી, બંને બનાવો, એકમાંથી હું બંને. ઓકે એ કરું. ઓકે. હરે કૃષ્ણ ભાવેશ પ્રભુ એન્ડ અર્પિત માતાજી. આઈફોન કોણ છે? તમારું નામ શું છે? આઈફોન લખેલું છે. હરે કૃષ્ણ. પ્રભુ. હરે કૃષ્ણ. મારું નામ કિન્નરીબા જાડેજા છે. સોરી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારું નામ કિન્નરીબા જાડેજા છે. કિન્નરી, ઓકે. હરે કૃષ્ણ. તમારું નામ ચેન્જ તમે કરી શકો છો, રીનેમ કરી શકો છો. જી જી જી. ઓકે, તો બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ના 18 ડેઝ કોર્સમાં, જેમાં આપણે 18 અધ્યાય શીખવાના છે ભગવદ ગીતાના. અને આ કોર્સ હિઝ ગ્રેસ નામનિષ્ઠદાસ પ્રભુ, જે ઇસ્કોન મેંગલુરુ ટેમ્પલ ના પ્રેસિડેન્ટ છે, એમના ગાઈડન્સમાં ચાલી રહ્યું છે. અને મારું નામ દેવલ છે. તો આજે આપણે 4th અધ્યાયમાં પહોંચી ગયા છે. સો લેટ્સ બિગિન. પહેલા આપણે મંગળાચરણ લઈ લઈએ અને પછી શરૂ કરીએ. જસ્ટ લેટ મી શેર માય સ્ક્રીન. કૃષ્ણ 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 કૃષ્ણ. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपिका गोपिका कान्त राधाकान्ता नमोऽस्तुते. तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवसादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. मुक्कुं करोति वाचालं पंगुं लङ्घयति गिरिं यत्कृपातमहं वन्दे परमानन्दं माधवम्. ओम नमो भगवते वासुदेवाय. भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. સો હરે કૃષ્ણ સર્વને તમારું સ્વાગત છે. યસ, ઇસ્કોન બેંગલુરુ. આપણે હવે શરૂ કરીએ 18 ડેઝ કોર્સનો 4th અધ્યાય. તો આજનો અધ્યાયનું નામ છે દિવ્ય જ્ઞાન. જસ્ટ લેટ મી શેર માય સ્ક્રીન. યસ. તો આપણે કોઈને નામ યાદ છે? પહેલા અધ્યાયનું નામ શું છે, બીજા અધ્યાયનું નામ શું છે, અને ત્રીજા અધ્યાયનું નામ શું છે? ચેટ બોક્સમાં લખી શકો છો, યા અનમ્યુટ કરીને બોલી શકો છો, યા હેન્ડ રેઝ કરી શકો છો. યસ, પહેલા અધ્યાયનું નામ શું હતું? તમે જોઈને પણ બોલી શકો છો. તમારા બુક હશે ભગવદ ગીતાની બુકમાંથી. અર્જુન વિષાદ યોગ. અર્જુન વિષાદ યોગ. હરી બોલ. યસ પ્રભુજી. પહેલા અધ્યાયનું નામ અર્જુન વિષાદ યોગ. યસ. બીજો અધ્યાય સાંખ્ય યોગ. યસ. હરે કૃષ્ણ. સાંખ્ય સારાંશ, ગીતાનો સારાંશ. યસ. ગીતાનો સારાંશ. સારા. હા, ત્રીજો અધ્યાય ગઈકાલનો આપણે કર્મયોગ. હરી બોલ. યસ. તો આપણે આ 3 ચેપ્ટર્સ જોયા. હવે આજે આપણે જોઈશે દિવ્ય જ્ઞાન. તો આ દિવ્ય જ્ઞાનમાં ભગવાન આખી પરંપરા બતાવશે ક્યારે ભગવદ ગીતા બોલાણી હતી, ક્યારે પેલી વખત પૃથ્વી પર આવી હતી, અને કોણે એમને સૌથી પહેલા ભગવદ ગીતા કહી દીધી. તો આખું આપણે આજે પરંપરા સમજશું.
તો આપણા અહીંયા જોઈએ આપણે ઝાંકી જોઈ લે તો અહીંયા છે કે ગુણાતીત જ્ઞાનનો વંશ જે પરંપરા છે એ ફર્સ્ટ થી ચોથા શ્લોકમાં કવર થશે અને પછી ભગવાનના દેખાવના દૈવી સ્વભાવ કે ભગવાન જ્યારે પ્રકટ થાય છે તો કેવી રીતે પ્રકટ થાય છે તો એ અહીંયા 5th થી 10મા શ્લોકમાં કવર થશે પછી કૃષ્ણ બધા માર્ગોના સર્જક અને પરાકાષ્ઠા છે તો એ 11 થી 15મા શ્લોકમાં કવર થશે પછી જ્ઞાનના મંચ ઉપર કર્મને સમજવું તો એ છે 16 થી 24મા શ્લોકમાં અને યજ્ઞ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવું તો એ 25 થી 42nd શ્લોકમાં અને પછી યજ્ઞ પ્રાપ્ત કરવાની પદ્ધતિ શું છે એનો પરિણામ શું છે અને એનો મહિમા એ 34 થી 42nd શ્લોકમાં કવર થશે તો હવે આપણી પાસે ભગવદ્ ગીતા જે છે તો મારી પાસે આ છે જૂની એડિશન છે તો આ ભગવદ્ ગીતા જે છે એ શ્રીલ પ્રભુપાદ જે હિઝ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી અભયચરણાનંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ જે છે ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય એમની આ કમેન્ટ્રી છે ભગવદ્ ગીતા યથારૂપ ગુજરાતીમાં યથારૂપ કહે છે અને ઇંગ્લિશમાં ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ તો એ એમની લખેલી છે ઇસ્કોનની છે અને યસ 1 સેકન્ડ તો નવો એડિશન હવે આવ્યો છે આ ઓલ્ડ આ છે કવર પેજ તો આવી તો ઘણી કોમેન્ટ્રીઝ છે ભગવદ્ ગીતાની માર્કેટમાં સેંકડો ને સેંકડો છે તો એમાંથી કઈ તમને લાગે છે કે ઓથેન્ટિક હશે ભગવદ્ ગીતા કારણ કે ઘણા લોકોએ ટ્રાન્સલેશન્સ લખ્યા છે કમેન્ટ્રીઝ લખી છે ભગવદ્ ગીતાની તો તમારા હિસાબેથી કઈ ભગવદ્ ગીતા ઓથેન્ટિક હશે કે ઓથોરાઇઝડ હશે શું લાગે છે તમને યસ ચેટ બોક્સમાં લખી શકો છો યા 1 મિનિટ કરીને બોલી શકો છો આમાં કઈ રાઈટ એન્ડ રોંગ આન્સર્સ નથી કે શું તમને કયા અંદાજથી તમને લાગે છે કે આ ભગવદ્ ગીતા સાચી હશે કે આ ભગવદ્ ગીતા ઓથેન્ટિક હશે કે આ ભગવદ્ ગીતા યોગ્ય છે વાંચવા માટે જેમાં ભગવદ ગીતા તેના મૂળ સ્વરૂપે યસ હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ યસ પ્રભુજી ભગવદ ગીતા તેના મૂળ સ્વરૂપે યસ ઓકે હરી બોલ યસ તો આપણે અહીંયા જોયું છે જે મેં તમને કીધું કે શ્રીલા પ્રભુપાદ એ એક પરંપરામાં આવે છે જે મેં તમને કીધું આપણું જે પરંપરા છે એ બ્રહ્મ માધવ ગૌડિયા પરંપરા છે તો બ્રહ્માજીથી જ્યારે ભગવાને બ્રહ્માજીને આપણે ગઈકાલે ચેપ્ટરમાં એક ઓલી સાયકલ જોયું હતું ફૂટનો સાયકલમાં એમાં શ્રી કૃષ્ણ ભગવાનનું એક ચિત્ર હતું જેમાંથી એમના હૃદયમાંથી 4 વેદાસ આવે છે બ્રહ્માજીને તો બ્રહ્માજી પછી એ જે જ્ઞાન છે એ આપે છે નારદ મુનિને અને નારદ મુનિથી આવે છે વ્યાસદેવને અને વ્યાસદેવથી આવે છે માધવાચાર્ય અને માધવાચાર્યથી જે બધા આવે છે પરંપરા જે બધા શિષ્યો આવે છે આચાર્યો આવે છે ઈ લિનિએજમાંથી આવે છે 22મા નંબરમાં શ્રી ચૈતન્ય મહાપ્રભુ અને ચૈતન્ય મહાપ્રભુથી પછી બધા ષડ ગોસ્વામી ને બધા આવે છે અને એમાંથી આવે છે 31 નંબરમાં આવે છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ ઈ છે ભક્તિ વેદાંત પ્રભુપાદ જે છે એસી ભક્તિ વેદાંત પ્રભુપાદ એમના ઈ ગુરુ છે અને ભક્તિ વેદાંત પ્રભુપાદ જે છે એ આપણને આ ઇસ્કોનની જે છે એઝ ઇટ ઇઝ યથારૂપ ભગવદ્ ગીતા આપે છે તો એ પરંપરામાંથી આવે છે કારણ કે એ એમના ગુરુથી શીખીને એ પછી આપણને આવે છે તો આવી રીતે જે પરંપરામાં આવે છે ઓથેન્ટિક પરંપરામાંથી જે આવે છે એ ભગવદ્ ગીતા ઓથોરાઇઝડ કહેવાય છે નહીં તો એમ તો ઘણા લોકોને સંસ્કૃત આવડતું હશે અને ઘણા લોકો સંસ્કૃત ટ્રાન્સલેશન કરીને ઇંગ્લિશમાં કે કોઈ એમની લેંગ્વેજમાં લખી નાખે કે આનો મિનિંગ આ છે પણ ભગવદ્ ગીતા એવી રીતે નથી સમજવાની ભગવદ્ ગીતા પરંપરામાંથી સમજવા છે ગુરુ આચાર્યના પરંપરામાંથી સમજવાનો છે તો એ ઓથેન્ટિક કહેવાય છે જેને ભક્તિ કરી છે ભગવાનની કૃષ્ણ ભગવાનની લીલા જે સમજે છે જેમને ભક્તિ કરી છે આચાર્યની સેવા કરી છે ગુરુની સેવા કરી છે એવી રીતે એકદમ સંન્યાસીનું જીવન જીવવું છે અને ખાલી આખું જીવન એમને કૃષ્ણ ભક્તિ ભાવનામાં આખું વ્યતીત કર્યું છે એ લોકો સમજી શકે છે એ લોકો એ સાચું જ્ઞાન આપી શકે છે આપણને કારણ કે એ લોકો એ ટ્રાન્સેન્ડન્ટલ રિયલાઇઝેશનમાં પહોંચી ગયા છે એ આત્મ સાક્ષાત્કારી થઈ ગયા છે એમને તો ભગવાન સાથે લીલા પણ થતી હશે અને જે સાચો ભક્ત હોય કોઈ દિવસ નહીં કે મારી ભગવાન સાથે હું રોજ વાતો કરું છું કે નહીં કારણ કે એ લોકો બીજાને ઉદ્ધાર કરે છે બીજાને ભક્તિના માર્ગ દેખાડે છે કે કેવી રીતે ભક્તિ કરીને તમારું જે ભૌતિક જગતનું નર્ક છે એમાંથી બહાર કાઢે છે તો એવા જે ભક્ત હોય એવા જે આચાર્ય એવા જે ગુરુ હોય એમની જે લખેલી ભગવદ્ ગીતા હોય એ ઓથોરાઇઝ કહેવાય છે અને કૃષ્ણ ભગવાને પોતે કીધા છે કે 4 સંપ્રદાય છે એ 4 સંપ્રદાયમાંથી જે કલયુગમાં જે મહાત્મા આવે છે એ લોકોથી જે મંત્ર આવે છે એ ઓથોરાઇઝ કહેવાય છે આપણે આગળ જોઈએ કયા 4 સંપ્રદાય છે
તો અહીંયા હવે આપણે ઇતિહાસ જોશું કે ભગવદ્ ગીતા સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ કોને કીધી હતી અને કેવી રીતે આપણે પૃથ્વી ઉપર આવી છે. તો ભગવદ્ ગીતાનો ઇતિહાસ તો શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનહમ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુર ઇક્ષ્વાકવે બ્રવીત. યસ, જેને પણ અનુવાદ લેવો હોય પ્લીઝ હેન્ડ રેઝ કરજો. યા અનમ્યુટ કરીને બોલી શકો છો કારણ કે મને વિડીયોઝ નહીં દેખાય. હરે કૃષ્ણ, જય શ્રી માતાજી. યસ, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો અને વિવસ્વાને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઇક્ષ્વાકુને આપ્યો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે અહીંયા ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ પોતે કહે છે ચોથા અધ્યાયમાં પહેલા શ્લોકમાં કે એમને આ જે જ્ઞાન છે અવિનાશી જ્ઞાન છે. તો એ અવિનાશી જે વિજ્ઞાન છે આ એક સાયન્સ છે. યોગા એટલે એક આ સાયન્સ છે અને કયું કેવું સાયન્સ છે અવિનાશી. જે મેં કીધું કે તમે એક નોવેલ વાંચશો તો એ પછી પાછી તમે રિપીટ નહીં કરો. જે પણ કોઈ ફિક્શનલ બુક છે કે કોઈ સ્ટોરી બુક છે કાં તો છાપું, કાલનો છાપો તમે આજે નહીં વાંચો કારણ કે એ વાસી થઈ જાય છે, બધી ન્યૂઝ આઉટડેટેડ થઈ જાય છે. પણ ભગવદ્ ગીતા એવી આ બુક છે ભગવાનની કારણ કે એમાં ભગવાનના જ કીધેલા શબ્દ છે અને એ દિવ્ય છે. અહીંયા ભગવાન કહે છે અવિનાશી વિજ્ઞાન છે તો એ કોઈ દિવસ જૂનું નહીં થાય. તો એ ભગવાન કહે છે કે એ જે આ સાયન્સ આપ્યું છે ભગવાને વિજ્ઞાન આપ્યું છે એ પેલા એમને કોને આપ્યું હતું? સૂર્યદેવ. તો સૂર્યદેવનું નામ છે વિવસ્વાન. તો હવે આપણે ખબર છે કે સૂર્યદેવ પણ એક પોઝિશન છે. જેમ મેં કીધું બ્રહ્માજી પણ એક પોસ્ટ છે. તમે આવા સારા પુણ્ય કામ કરીને પણ તમે પણ બ્રહ્માજી બની શકો છો. તો બ્રહ્માજી એક પોઝિશન છે. એ દેવતા છે પણ એ એક કાર્ય કરે છે. ભગવાને એમને કાર્ય સોંપ્યું છે એ કરે છે. સૃષ્ટિનું સર્જન જે કરે છે નિર્માણ કરે છે તો એ એમનું કાર્ય છે કે રીતે ચલાવવાનું છે, શું બધું પ્રોડ્યુસ કરવાનું છે. તો એ બ્રહ્માજીનું એક પોઝિશન છે. તો આપણા જે બ્રહ્માંડમાં બ્રહ્માજી છે એ ચારમુખી બ્રહ્માજી છે. એવા તો સેંકડો ને સેંકડો બ્રહ્માંડો છે. કોઈક તો 7મુખી બ્રહ્માજી હશે, કોઈક 10મુખી બ્રહ્માજી હશે. તો એ પોઝિશન છે. તો એવી રીતે જે સૂર્યદેવ છે એ પોઝિશન છે, ઇન્દ્રદેવ છે એ પોઝિશન છે. તો બધા દેવી દેવતાઓ છે એ બધી પોઝિશન્સ છે. તો એ કહે છે કે વિવસ્વાન કરીને જે સૂર્યદેવ છે એમને સૌથી પહેલા એમને આ વિજ્ઞાન નો ઉપદેશ આપ્યો હતો અને અવિનાશી છે કે કોઈ દિવસ આનો નાશ નથી થવાનું. કે બધા કહે છે ને કે સનાતન ધર્મને હટાવી દો ઇન્ડિયામાંથી. એવો એક ચીફ મિનિસ્ટરનો છોકરો આવ્યો હતો એને કીધું હતું વચ્ચે ઘણા વખત પહેલા સાઉથમાં કે સનાતન ધર્મને હટાવી દેવું જોઈએ મલેરિયાની જેમ ને ડેન્ગ્યુની જેમ. પણ આ સનાતન ધર્મ છે, અવિનાશી ધર્મ છે, આ અવિનાશી જ્ઞાન છે, વિજ્ઞાન છે. તો અહીંયા ભગવાન કહે છે કે પેલા મેં એ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું હતું અને વિવસ્વાનથી કોણે ગયું છે તો માનવતાના પિતા મનુને. આપણે માનવતા કે છે મનુષ્ય, તો મનુષ્ય ક્યાંથી આવ્યા છે? મનુમાંથી આવ્યા છે. એ મનુ છે એ માનવતાના પિતા છે. આપણે હિસ્ટ્રીમાં વાંચ્યું છે સ્કૂલમાં કે આપણે વાનરોમાંથી આવ્યા છે, એપ્સમાંથી આવ્યા છે. તો આ બધી કોની હિસ્ટ્રી છે? આ બધી માણસોએ બનાવેલી હિસ્ટ્રી છે. પણ એકચ્યુઅલી અહીંયા આપણું આ વિજ્ઞાન આપેલું છે કે આપણે મનુમાંથી આવ્યા છે, આપણે મનુષ્યમાંથી આવ્યા છે, માનવતાના પિતામાંથી જ આવ્યા છે. કોઈ આપણે વાનરમાંથી નથી આવ્યા, કોઈ જાનવરમાંથી નથી આવ્યા. પણ કોઈને આપણું આ શાસ્ત્ર માનવું નથી કારણ કે એમાં આટલું બધું સાયન્સ લખ્યું છે કે કોઈને એ જે કોઈને શું કહેવાય ઈર્ષા એના લીધે એ લોકો એક્સેપ્ટ નથી કરી શકતા અને એક્સેપ્ટ કરવું નથી કારણ કે પોતાને બધાને પાવરફુલ બનવું છે. એટલે બધા પોતાની થિયરીઝ કરીને નોબેલ પ્રાઇઝ એવી રીતે બનાવે છે. પણ એકચ્યુઅલ આપણું બધું ઇતિહાસ છે, આપણું બધું એકચ્યુઅલ સાયન્સ છે, નોલેજ છે, આપણા શાસ્ત્રમાં જ આપ્યું છે. અહીંયા ભગવાન પોતે કહે છે, એમના શબ્દ છે. એમ કે છે કે મનુથી આવ્યું છે અને મનુએ કોને આપ્યું છે તો મનુએ ઇક્ષ્વાકુને આપ્યું છે. અને એવી રીતે પરંપરા ચાલી છે ભગવદ્ ગીતાની. હવે કોઈને ખબર છે કે ઇક્ષ્વાકુ કોણ છે? કોઈ નામ સાંભળ્યું છે ઇક્ષ્વાકુ? હરે કૃષ્ણ. યસ મુક્તિ માતા. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. રાજા રામના બધા પૂર્વજ. હરિ બોલ. યસ, રાજા રામના પૂર્વજો. યસ મુક્તિ માતાજી, તમને કઈ કહેવું છે? એ જ માતાજી કે રાજા રામના વંશજ હતા. પૂર્વજ. હરિ બોલ. યસ. તો ઇક્ષ્વાકુ મહારાજ થી રઘુ ડાયનેસ્ટી જે કહે છે ને રઘુવંશ એ શરૂ થયું છે, એ પૂર્વજો છે અને એમાં રામચંદ્ર ભગવાન પણ આવ્યા છે. તો ઇક્ષ્વાકુ મહારાજ. અને પછી હવે આગળ જોઈએ બીજા શ્લોકમાં શું ભગવાન કહે છે. એવં પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુઃ સકાલે નેહ મહતા યોગો નષ્ટ પરંતપ. યસ મુક્તિ માતાજી, તમને અનુવાદ દેવું છે. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ માતાજી. એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. પરંતુ કાળત્રે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, થેન્ક યુ માતાજી. તો અહીંયા હવે ભગવાન કહે છે કે આવી રીતે પરંપરામાં આ વિજ્ઞાન આવતું હતું ત્યારે શું લોકો બોલતા હતા ને સમજતા હતા ને યાદ રહેતું હતું. હવે કલયુગના લોકોને એટલી યાદાશક્તિ નથી, એટલી યાદશક્તિ એ નથી. જે આપણે કાલે ખાધું છે એ આપણને આજે યાદ નહીં હોય. તો એટલે આપણી માટે બધી બુક્સ લખીને ગયા છે આચાર્ય, કારણ કે આપણે રેફર કરી શકીએ. જસ્ટ અનમ્યુટ થઈ ગયો છે. તો આવી રીતે ત્યારે તો અહીંયા રાજર્ષિઓ એટલે જે રાજાઓ હતા એ બધા ઋષિની જેમ રાજ્ય કરતા હતા. એકદમ શાસ્ત્રો વાંચીને એકદમ ધર્મથી એ લોકો બધું શાસન કરતા હતા. તો જેમ જનક મહારાજ પણ એકદમ સેન્ટલી કિંગ કહેવાય છે. એકદમ ઋષિની જેમ આખું એમનું રાજ્ય એમને સંભાળ્યું હતું. બધા બીજા લોકોને પણ એવી રીતે એજ્યુકેટ કર્યું હતું, એવું તે જ્ઞાન આપ્યું હતું. તો ઘણા બધા રાજા પહેલા એવી રીતે રાજઋષિ કહેવાતા હતા, કારણ કે એવી રીતે એ લોકો જે ઋષિ મુનિઓ હોય, આચાર્ય હોય, એ લોકોનું સાંભળીને એ લોકો શાસન કરતા હતા. બધાના સાથે એક એવા ગુરુ હોય, એ ગુરુનું સાંભળીને એ લોકો પછી આવી રીતે એમનું રાજ્ય સંભાળતા હતા. આજકાલ તો બધા પોતપોતાના માટે પાવર માટે કરે છે. જ્યારે પ્રભુપાદે પણ એટલા બધા લેટર્સ લખ્યા હતા. જે આપણા એક્સ પ્રેસિડેન્ટ હતા રાજેન્દ્ર પ્રસાદ, એમને લેટર્સ લખ્યા હતા કે તમે મને અપોઇન્ટ કરો, હું તમને સમજાવીશ, હું તમને જ્ઞાન આપીશ. એમને તો પંડિત નહેરુજીને એટલા લેટર્સ લખ્યા હતા કે તમે ઇન્ડિયાને સેક્યુલર કન્ટ્રી નહીં બનાવો, કારણ કે આપણું જે આ સંસ્કૃતિ છે, સનાતન ધર્મ આપણી સંસ્કૃતિ છે, આપણે એવી રીતે જ ધર્મથી ચાલવું પડશે. તમે એમને ડિવાઈડ નહીં કરો ઇન્ડિયાને, નહીં તો બહુ નુકસાન થઈ જશે, આખું નષ્ટ થઈ જશે, તહેસ નહેસ થઈ જશે. પણ કોઈ એવી રીતે સાંભળ્યું નહીં, કારણ કે બધા પોતાના પાવરમાં બધા આંધળા છે. ઇગ્નોરન્સ કહે છે ને આપણે, અજ્ઞાનતામાં હતા. તો આજે બધી જે પ્રભુપાદે જે પ્રેડિક્ટ કર્યું હતું બધું સાચું થાય છે. કે હવે ઇન્ડિયાની શું હાલત છે બધાને ખબર છે, શું થઈ રહ્યું છે. ધર્મથી કોઈ ચાલી નથી રહ્યું, એટલે આટલા બધા ક્રાઇમ્સ થાય છે ને કેટલું બધું ખોટું કામ થાય છે. તો ત્યારે બધું આપણું જ્યારે બ્રિટિશ પહેલા બધું વ્યવસ્થિત હતું. આપણે સોની કી ચિડિયા કહેતા હતા ઇન્ડિયાને. કેમ? કારણ કે બધા વૈદિક પ્રમાણે ચાલતા હતા, બધા વર્ણાશ્રમ પ્રમાણે ચાલતા હતા. ઇન્ડિયામાં કોઈ બધા આત્મનિર્ભર હતા. ભલે ગરીબથી ગરીબ હશે પણ એ પણ એમ સુખી હતો, કારણ કે બધા પાસે એ વેદાનું જ્ઞાન હતું, નોલેજ હતું. પણ પછી જયારે બ્રિટિશર્સ આવ્યા, મુગલ્સ આવ્યા, બ્રિટિશર્સ આવ્યા, તો એ લોકોએ શું કર્યું કે અગર ઇન્ડિયાને ગુલામ બનાવવું છે તો એ લોકોની જે આ ફાઉન્ડેશન છે, જે ગુરુકુલ છે, એ તોડવી પડશે. જે એ લોકોનું શિક્ષા છે એ તોડવી પડશે. એટલે બધી જેટલી ગુરુકુલ હતી બધી એ લોકોએ નષ્ટ કરી નાખી, અને ગુરુકુલ નષ્ટ કરીને પછી પોતાનું જે એજ્યુકેશન સિસ્ટમ છે એવું બધું લેવા, ઇન્ફ્લુઅન્સ લાવ્યા, વેસ્ટર્ન ઇન્ફ્લુઅન્સ લાવ્યા. તો જ્યારે પ્રભુપાદ એ શરૂ કર્યું ભક્તિનો પ્રચાર કરવા માટે, કોઈ ઇન્ટરેસ્ટ નહોતું ઇન્ડિયામાં, કોઈ ઇન્ટરેસ્ટેડ નહોતું. કેમ? બધાને વેસ્ટર્ન ઇન્ફ્લુઅન્સ હતું, કે બધાને વેસ્ટર્ન કલ્ચર અપનાવવું હતું, એવી રીતે લાઈફસ્ટાઈલ જીવી હતી. અને વેસ્ટર્ન લોકોને શું કરવું હતું, એ લોકોને કોઈ ગુરુ જોતો હતો, કોઈ આધ્યાત્મિક ગુરુ જોતો હતો, કોઈ એમને સાચો માર્ગ બતાવે, શું સ્પિરિચ્યુઅલ પાથ છે કે શું સાચું માર્ગ છે એ બતાવે, કોઈ દિશા બતાવે. કારણ કે ત્યાં બધા તમોગુણમાં હતા, કોઈને કાંઈ ખબર નથી શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. તો એટલે પછી શ્રીલા પ્રભુપાદે એમના ગુરુ કહે છે કે તમે વેસ્ટર્ન કન્ટ્રીમાં જાઓ, ત્યાં વધારે અંધકાર છે, ત્યાં લોકો વધારે પતિત છે, તો તમે ત્યાં જઈને ઉદ્ધાર કરો, ત્યાં જઈને ભગવાનનું નામ પ્રચાર કરો. ઇન્ડિયામાં કોઈ પ્રભુપાદને સિરિયસલી લેતા નહોતા. પછી પ્રભુપાદ જ્યારે વેસ્ટર્ન કન્ટ્રીમાં જાય છે, જ્યારે વેસ્ટર્ન લોકો અપનાવે છે કૃષ્ણ કોન્શિયસનેસ, પછી ઇન્ડિયામાં એનું ઇન્ફ્લુઅન્સ આવે છે. કારણ કે ઇન્ડિયા હંમેશા વેસ્ટર્ન કન્ટ્રીથી ઇન્ફ્લુઅન્સ હોય છે. યોગા ઇન્ડિયામાં તો પહેલેથી છે, પણ હવે જ્યારે યુએસમાં યોગા એટલું પોપ્યુલર થયું તો પછી પાછું ઇન્ડિયામાં યોગા પોપ્યુલર થયું. એટલે એવી રીતે બધા આપણે હજી સુધી વેસ્ટર્ન લાઈફમાં, વેસ્ટર્ન કલ્ચરમાં આપણે ઇન્ફ્લુઅન્સ છે. ઇન્ડિયા કોઈ પોતાની જે આટલી બધી નોલેજ છે, એટલું બધું શું કહેવાય અહીંયા જે જ્ઞાન છે એ કોઈને અપનાવવું નથી. જ્યાં સુધી વેસ્ટર્ન કન્ટ્રીથી નહીં આવે ત્યાં સુધી કોઈ એક્સેપ્ટ જ નહીં કરે. એક્સેપ્ટન્સ નથી. પોતાની એટલી બધી આપણી પાસે વેલ્યુએબલ રિસોર્સિસ છે. તો આવી રીતે પેલા જે રાજાઓ હતા એ આવી રીતે સમજતા હતા. પણ જેવું જેવું કાળ વધે છે, જેવું જેવું ટાઈમ આગળ જાય છે, પછી આવા દુષ્ટ રાજાઓ આવે છે, દુર્યોધન છે, શકુની છે, તો પછી એવી રીતે જે નોલેજ છે એ લોકો માનતા નથી, અને એવું તૂટી જાય છે, જે કનેક્શન છે એ તૂટી જાય છે. તો એટલે ફરીથી ભગવાન 5000 વર્ષ પહેલા આવે છે અને પાછું અર્જુનને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. હરે કૃષ્ણ. મારો અવાજ કપાય છે?
ઓકે, માતાજી તમારો અવાજ નથી સંભળાતો, અવાજ નથી કપાય છે. બધાને કપાય છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ઓકે છે. ઓકે, ઓકે. માતાજી તમારું નેટવર્ક કદાચ આઈ થિંક ટ્રાય કરું. ઓકે, તો હવે સાચા ગુરુ કોને કેવી રીતે ઓળખાશે? તો તમે કેવી રીતે ઓળખી શકશો કે આ સાચો ગુરુ છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ. જે ગુરુ ભગવાનને તરફ લઈ જાય હરિ તે બોલ. સાચો ગુરુ કહેવાય. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો જે માતાજી કીધું, સોરી એક સેકન્ડ. હા, ગુરુ એટલે જે ગુ એટલે નર્ક અને રૂ એટલે બારે કાઢવું. તો જે ગુરુ આપણને આ નર્ક થી બારે કાઢે છે, જે ભૌતિક જગતના નર્ક થી બારે કાઢે છે, એને ગુરુ કહેવાય છે. તો સાચો ગુરુ કોને કહેવાય? જે ભગવાનની ભક્તિ આપે છે, જે ભગવાનના ધામમાં કેવી રીતે જઈ શકે પાછા, કે પાછા આપણે આ ભૌતિક જીવનમાં આવી ના શકે, પાછા આ ભૌતિક જગતમાં ના આવે, પાછા આપણે જન્મ મૃત્યુના ચક્કરમાં ના આવે, આપણી આત્મા જે છે એ મુક્ત જ થઈ જાય હંમેશા હંમેશા માટે, અને ભગવાનની ચરણ સેવામાં આપણે લાગીએ. તો એને સાચા ગુરુ કહેવાય છે, એને આધ્યાત્મિક ગુરુ કહેવાય છે. અને એ જ ગુરુ પરંપરામાં જે આવે છે, એમના જ ગુરુ પરંપરાની શિક્ષા લઈને આવે છે, એની બીજાને પણ એ જ્ઞાન માર્ગમાં લઈ આવે છે. એવા ગુરુ નહીં કે જે લલબત્તી ગાડીમાં ફરતા હોય અને બધા આટલા બધા ફોલોઅર્સ માટે વધારતા હોય, અને પછી કહે છે કે મારો જ ફોટો રાખો અને મારી જ પૂજા કરો, બીજા દેવી દેવતા બધા ભગવાનોને છોડી દો, હું જે કહું છું એ જ ફોલો કરો, તમારું ઉદ્ધાર થઈ હશે, તમને સમૃદ્ધ કરી નાખીશ. તો એને સાચો ગુરુ નથી કહેવાતા. પણ જે ભગવાનની ભક્તિ આપે છે એને સાચા ગુરુ કહેવાય છે. જે હરિનામ આપે છે એને સાચા ગુરુ કહેવાય છે. જે વૈષ્ણવ હોય છે, જે કૃષ્ણની ભક્તિ, જે રામની ભક્તિ નથી કરતા, જે કૃષ્ણ ભક્તિ નથી કરતા, જે કૃષ્ણને માનતા નથી, જે રામને માનતા નથી, જે વિષ્ણુને માનતા નથી, એ સાચા ગુરુ ના કહેવાય. જે પોતપોતાનું ફિલોસોફી ઝાડીને પોતાનો જે ધર્મ બનાવે છે એને સાચા ગુરુ નથી કહેવાતું. જે સાચો ગુરુ એ છે જે કૃષ્ણ ભગવાનની ભક્તિ આપે છે અને પાછા ભગવાનના પાસે લઈ જવાનો માર્ગ દેખાડે છે. પ્રભુપાદ હંમેશા કહેતા હતા, જ્યારે એમને કોઈ પૂછે છે કે તમારા પછી તમારા શિષ્યોનું શું થશે, તો એ કહે છે જે મારો ઇન્સ્ટ્રક્શન ફોલો કરશે, જે 4 નિયમોનું પાલન કરશે અને જે 16 માળા કરશે, હું સ્વયં આવીને એમને ગોલોક વૃંદાવન લઈ જઈશ. એ આ ગુરુનો પ્રોમિસ છે આપણા માટે. તો એને સાચા ગુરુ કહેવાય. જે કૃષ્ણ ભક્તિ કે રામ ભક્તિ કે વિષ્ણુ જે તત્વને જે ભક્તિ કરતો એને પાછા આપણને પણ એ ભક્તિ આપે છે કે કેવી રીતે ભક્તિ કરવાની છે. તો શ્રીલા પ્રભુપાદ જ્યારે વેસ્ટર્ન કન્ટ્રીમાં જાય છે તો આ સોસાયટી કેમ બનાવી? કારણ કે ઇન્ડિયામાં તો ઘણા મંદિરો છે, ઘણા મઠ છે જે ચાલે છે, પણ શ્રીલા પ્રભુપાદે વેસ્ટર્ન કન્ટ્રીમાં, કારણ કે બધા જે એ લોકોને તો ખબર જ નથી કૃષ્ણ કોણ છે, ભક્તિ શું છે, પ્રસાદ શું છે, આરતી શું છે, કાંઈ એ લોકોને ખબર નથી. તો પ્રભુપાદ એક એવો એમને એક સેન્ટર બનાવતો કે જ્યાં બધું પ્રભુપાદ શીખડાવી શકે કે મંગલ આરતી કેવી રીતે કરવાની, ભોગ કેવી રીતે ધરાવવાનું, ભોગ કેવી રીતે બનાવવાનું, નામ જાપ કેવી રીતે કરવાનું છે, ભગવદ્ ગીતા શું છે, જ્ઞાન આપ્યું, બધાને શીખડાવ્યું કે એકદમ બધાને વૈષ્ણવ બનાવી નાખ્યા છે. જે એટલા બધા તમો ગુણમાં હતા બધાને ટોટલ સત્વ ગુણમાં લઈ આવીને વૈષ્ણવ બનાવી નાખ્યા છે. તો એટલે એમને એક એવી સોસાયટી ઊભી કરી, ઇસ્કોન કે ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણા કોન્શિયસનેસ. એમાં બી જ્યારે નામ એ લોકો વિચારતા હતા તો બધા જે વેસ્ટર્નર્સ હતા બધા કહેતા હતા કે ગોડ કોન્શિયસનેસ રાખે. તો પ્રભુપાદ કે ગોડ કોન્શિયસનેસ કેમ રાખવું છે? ગોડ એક વેગ ટર્મ થઈ જાય છે. ગોડ તો પછી બીજા ઘણા બધા લોકો કહે છે કે આ ગોડ છે, આ ગોડ છે, જીસસ એ ગોડ છે, અલ્લાહ ગોડ છે, શિવજી પણ ગોડ છે, બધા ગોડનું અલગ અલગ ટાઈપ કાર્ડ છે. તો આપણને ખબર છે, આપણા શાસ્ત્રમાં લખ્યું છે, ભગવાન પોતે કહે છે, બ્રહ્મ સંહિતામાં પણ બ્રહ્માજી કહે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદમ સર્વ કારણ કારણ. એટલા બધા આપણા શાસ્ત્રમાં આવ્યા છે કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ જ આદિ પુરુષ છે, એ જ પુરુષોત્તમ ભગવાન છે. પરાશર મુનિએ આપ્યું છે વ્યાખ્યા કે જે ષડ ઐશ્વર્ય વાળા છે એ જ ભગવાન છે, એ જ ગોવિંદા છે, જે દેવકી માતાના પુત્ર છે, જે યશોદા મૈયાના જે નંદન છે, એ જ સ્વયં કૃષ્ણ ભગવાન છે, એ જ સ્વયં ભગવાન છે. તો પછી આપણને ખબર છે કે આપણા શાસ્ત્રમાં કોણ ભગવાન છે એની આખી વ્યાખ્યા આપી છે. તો આપણે કેમ ગોડ કોન્શિયસ રાખવું, કૃષ્ણ કોન્શિયસ જ રાખવું છે. તો એટલે કૃષ્ણ કોન્શિયસ નામ પાડ્યું. અને 10 વર્ષમાં 108 ટેમ્પલ્સ ઊભા કર્યા ઇસ્કોનના. તો એને સાચા ગુરુ કહેવાય કે પોતા માટે નહીં, કે પોતાના સ્વાર્થ માટે નથી કર્યું, કે પોતાને પૈસા કમાવા માટે નહીં, પણ બીજાનો ઉદ્ધાર કરવા માટે, બીજાને મુક્તિના માર્ગમાં લઈ આવવા માટે કર્યું છે. તો એને સાચા ગુરુ કહેવાય. તો હવે એક ચંડાલ કે એક શૂદ્ર પણ આધ્યાત્મિક ગુરુ બની શકે છે અગર એ કોઈ આવા વૈષ્ણવ આચાર્યના શરણે જઈને ભક્તિ કરે, દીક્ષા લે અને ભગવાનનું નામનું પ્રચાર કરે, તો એ પણ આધ્યાત્મિક ગુરુ બની શકે છે. જે આવી રીતે માઇન્ડ સેન્સ કંટ્રોલ કરે, જે ગઈકાલે આપણે જોયું, બધી ઇન્દ્રિયોનો કંટ્રોલ કરે,
બધું સેન્સ કંટ્રોલ કરે તો એ પણ એક ગુરુ બની શકે છે. તો એટલે ઇસ્કોનમાં તમે જોશો કે કેટલા ફોરેનર્સ છે, કેટલા રશિયન્સ છે, અમેરિકન્સ છે, કોઈ આપણે ધર્મ જાત નથી જોતા કે કોણ મુસ્લિમ છે કે કોણ ક્રિશ્ચિયન છે કે કોણ જુઇશ છે. બધા જયારે કૃષ્ણની ભક્તિ કરે છે તો બધા વૈષ્ણવ જ થઈ જાય છે. અને પછી એ લોકો પણ જયારે ઇનિશિએશન લે છે, દીક્ષા લે છે, અને પછી એ લોકો પ્રચાર કરે છે તો એ લોકો પણ ગુરુ જ કહેવાય છે. તો યા હવે અહીંયા ભગવાને આપ્યા છે 4 સંપ્રદાય, કે કયા 4 સંપ્રદાય છે. તો આ પદ્મ પુરાણમાં આનો ઉલ્લેખ છે. કે શું લખ્યું છે જો સંપ્રદાય વિહીન યે મંત્રસ્તે નિષ્ફલમ મતઃ કલૌ ભવિષ્યન્તિ ચટ્વરઃ સંપ્રદાયીન ચટ્વર સંપ્રદાયિનઃ શ્રી બ્રહ્મ રુદ્ર સનકઃ વૈષ્ણવ क्षितिपावनः चट्वारस्ते कलौ भव्य य उत्कले पुरुषोत्तमतः कलौ भविष्यन्ति. हरे कृष्ण. यस, अनुवाद लेजो. यस, जय श्री माताजी. अनम्यूट करजो प्लीज. હરે કૃષ્ણ. કોઈ પણ મંત્ર જે શિષ્ય અનુક્રમમાં આવતો નથી તે ફળહીન માનવામાં આવે છે. તેથી 4 દૈવી વ્યક્તિઓ કાલીના યુગમાં શિષ્યની શાળાઓમાં દેખાશે. આ 4 વૈષ્ણવ સંપ્રદાયના સ્થાપક લક્ષ્મી અથવા શ્રી બ્રહ્મા, રુદ્ર અને સનક ઋષિ છે. અને કલિયુગના આચાર્ય જેઓ તેમની રેખાઓનું પાલન કરે છે તેઓ ઓડિશાના પવિત્ર શહેર પુરુષોત્તમમાં દેખાશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો આ પદ્મ પુરાણમાં એવું છે ને, ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે શું લખ્યું છે કે જે આ 4 સંપ્રદાયમાં કયા છે 4, તો બ્રહ્માજી, લક્ષ્મીજી, શ્રી સંપ્રદાય એટલે લક્ષ્મીજી, અને રુદ્ર સંપ્રદાય એટલે શિવજી, અને 4 કુમાર સંપ્રદાય. તો બ્રહ્માજીના અંડર કોણ આવે છે? માધવાચાર્ય. તો 4 દિવ્ય વ્યક્તિ જે કલિયુગમાં આવવાના છે તો માધવાચાર્ય આવ્યા છે. શ્રી સંપ્રદાયના અંડર રામાનુજાચાર્ય આવે છે. શિવજી રુદ્ર સંપ્રદાયમાં વિષ્ણુ સ્વામી કે વલ્લભાચાર્ય, જેમાં પુષ્ટિ માર્ગ આવે છે. અને 4 કુમાર સંપ્રદાયમાં નિંબકાચાર્ય આવે છે. તો આ જે 4 આચાર્યો છે એના અંડર જેટલા પણ શિષ્ય આવે છે અને એ લોકો જે મંત્ર આપે છે, જે આપણને હરિનામ આપે છે, જે પણ મંત્ર આપે છે એ ઓથેન્ટિક કહેવાય છે, એ ઓથોરાઇઝ કહેવાય છે. જે પણ એમાં લોકો જ્ઞાન આપે છે, ભગવદ્ ગીતા છે કે ભાગવતમ છે કે ઘણી બધી અલગ અલગ બુકો છે ભક્તિની, તો એ બધી ઓથોરાઇઝ કહેવાય છે. કારણ કે એ લોકો એક સંપ્રદાયમાં આવે છે અને બધું કૃષ્ણમાંથી આવે છે. જ્યાં કૃષ્ણ ભગવાન બ્રહ્માજીને જ્ઞાન આપે છે, લક્ષ્મીજીને, શિવજીને, કુમારોને, અને 4 કુમારોથી બધા આચાર્યોને. તો અહીંયા ભગવાન કહે છે કે એ જ ઓથેન્ટિક છે, એ ઓથોરાઇઝ છે. અને આ બધા જે છે 4 વ્યક્તિ ક્યાં આવે છે? તો અહીંયા કે છે પુરુષોત્તમ દેશમાં. પુરુષોત્તમ દેશ એટલે જગન્નાથપુરી. ઓડિશામાં કોણ છે? જગન્નાથજી છે. જગન્નાથપુરીમાં બધા આચાર્ય આવીને સંન્યાસ લે છે અને પ્રચાર કરે છે. અને આનાથી બારે જે પણ સંપ્રદાય હશે એ બધા ઓથોરાઇઝ નથી, કારણ કે એ લોકો પોતપોતાનું કંઈક કોન્કોક્શન બનાવીને આપણને કહે છે જે મંત્ર હોય છે. તો જે આ 4 સંપ્રદાયમાં મંત્ર છે એ જ ઓથેન્ટિક છે, એ જ ઓથોરાઇઝ છે. બીજા બધા વ્યર્થ છે. હવે આપણો જે અહીંયા લીનિયેજ જોઈએ તો હરે કૃષ્ણ મુવમેન્ટ જે છે તો એ શું છે? બ્રહ્મ મધ્વ ગૌડિયા સંપ્રદાય. ગૌડિયા એટલે બેંગોલ દેશ, કારણ કે બેંગોલમાં ચૈતન્ય મહાપ્રભુનું પણ પ્રકટ થયા હતા, તો એટલે ગૌડિયા સંપ્રદાય કહે છે. તો અહીંયા દેખાય છે કે કૃષ્ણ ભગવાન બ્રહ્માજીને જ્ઞાન આપે છે. બ્રહ્માજીથી નારદ મુનિએ, નારદ મુનિથી વ્યાસદેવને, અને વ્યાસદેવથી તે માધવાચાર્યને, અને પછી આખી આ લીનિયેજ છે બધા આચાર્યોની. એમાં તમે જોશો કે 20th માધવેન્દ્રપુરી આવે છે. એમની એક લીલા આવશે વચ્ચે ચેપ્ટરમાં. પછી ઈશ્વરપુરી છે જે ચૈતન્ય મહાપ્રભુના ગુરુ છે, અને ચૈતન્ય મહાપ્રભુ જે 22 નંબરમાં છે એ સ્વયં સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન છે, જે રાધારણીનું સ્વભાવ લઈને આવ્યા હતા, મૂળ લઈને આવ્યા હતા. અને પછી એમના જે શિષ્ય છે રૂપ ગોસ્વામી છે, અને આપણા 10 ષડ ગોસ્વામી આવે છે. તો એમાં જીવ ગોસ્વામી ને અહીંયા 29 તમે દેખાશે ભક્તિ વિનોદ ઠાકુર, જે મેં તમને સ્ટોરી કરી કોલકાતામાં. એ બ્રિટિશ માટે મેજિસ્ટ્રેટ હતા કોલકાતામાં, અને એમને કામ મૂકી દીધું કે મને હવે ભક્તિ કરવી છે. પણ બ્રિટિશ લોકોએ ખાસ એમની માટે એક રેલવે લાઇન ચાલુ કરીને 4 ડબ્બાની ગાડી ચાલુ કરી કે તમે પ્લીઝ આવો અને કામ કરો, ને તમે જ્યારે જેટલો સમય મળે છે તમારા આવવા જવામાં, એમાં તમે તમારી ભક્તિ કરો. અને પછી અહીંયા છે 31 નંબરમાં ભક્તિ સંત સરસ્વતી મહારાજ, જે શ્રીલા પ્રભુપાદના ગુરુ છે. તો ભક્તિ સંત સરસ્વતી મહારાજે શ્રીલા પ્રભુપાદને આદેશ આપ્યો હતો કે તમને ઇંગ્લિશ આવડે છે તો તમે બુક્સ પ્રિન્ટ કરો અને વેસ્ટર્ન કન્ટ્રીમાં જઈને તમે પ્રચાર કરો. અને અહીંયા આપણા 32nd નંબરમાં આવે છે શ્રીલા પ્રભુપાદ
તો આવી રીતે આખી આ lineage જે છે અને ઓથેન્ટિક કહેવાય છે, કારણ કે આખી ગુરુ પરંપરા છે એ સ્વયં ભગવાનથી જ આવે છે. તો અહીંયાથી આપણને જે પણ મંત્ર આવે છે કે જે પણ નોલેજ છે એ ઓથોરાઇઝડ કહેવાય છે. અને અહીંયા છે આ ષડ ગોસ્વામીના ફોટા છે. તો અહીંયા છે શ્રી સનાતન ગોસ્વામી, એમના ભાઈ નાના ભાઈ રૂપ ગોસ્વામી, પછી આવે છે રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, જીવ ગોસ્વામી અને ગોપાલ ભટ્ટ ગોસ્વામી. તો ચૈતન્ય મહાપ્રભુ આ છ ગોસ્વામીને શિક્ષા આપે છે, દીક્ષા આપે છે અને કહે છે કે તમે જાઓ વૃંદાવન. 500 વર્ષ પહેલા વૃંદાવન આખું ઢાકેલું હતું, આખા જંગલથી ઢાકેલું હતું. તો એ કહે છે તમે જાઓ વૃંદાવન જઈને બધી લીલાસ્થલી છે બધી ઉજાગર કરો. અને બધા જે ગોસ્વામી છે બધા સારા ઘરના છે, રાજકુલના છે, એકદમ રાજકુમાર જેવા એકદમ પૈસાવાળા ઘરના છે. તો બધા સંન્યાસ લે છે અને ભગવાન માટે એ લોકો જાય છે વૃંદાવન અને બધી જે લીલાસ્થલી છે ઉજાગર કરે છે. બધા ગોસ્વામીનું એક મંદિર છે વૃંદાવનમાં. તો હવે તમે જયારે વૃંદાવન જાઓ યાત્રા કરવા, તો ષડ ગોસ્વામીના તમારે બધાના મંદિરના જે છે મેઇન ટેમ્પલ્સ છે એ દર્શન કરવા જોઈએ. અને એકચ્યુઅલી ભક્તો સાથે જ આવવું જોઈએ. જેવા વૈષ્ણવ ભક્ત હોય એમના સાથે યાત્રા કરવી જોઈએ, કારણ કે આપણને વધારે જ્ઞાન મળે છે, નોલેજ મળે છે, સુકૃતિ વધે છે, આપણે કીર્તન કરે છે, કથા સંભળાય છે, સંભળાવવામાં આવે છે અને એવી રીતે પ્રસાદ પણ મળે છે. તો એવી રીતે આપણે જયારે યાત્રા કરે છે તો ઈ સફળ કહેવાય છે. આજકાલ લોકોનો એક ટ્રેન્ડ થઈ ગયો છે જઈને રીલ્સ બનાવવાનું, વૃંદાવન જાઓ કે કેદારનાથ જાઓ ખાલી એક ફોટા પાડવા માટે કે જો અમે ધામ યાત્રા. પણ ધામ યાત્રા શેના માટે કરવી જોઈએ? કે આપણને ભગવાનની જે અનુભૂતિ છે, જે ભગવાન સાથે આપણું જે કનેક્શન છે એ જોડાઈ શકે. તો એ રીતે પ્યોર ભક્તિથી ભાવથી જવું જોઈએ. તો આ આપણા ગોસ્વામી છે 6. તો હવે ગીતાને સમજવાની લાયકાત. તો હવે ગીતાને સમજવાની લાયકાત કોની પાસે છે? તો જે મેં કીધું કે ઘણા લોકો જોઈન થાય છે કોર્સમાં, પછી 5 ચેપ્ટર્સ પૂરા થાય છે કર્મયોગના, પછી બધા મૂકી દે છે, કારણ કે બધા પછી આગળ વધી નથી શકતા. કારણ કે એ લાયકાત હોવી જોઈએ કે આપણે આગળ વધી શકીએ. કૃષ્ણ ભગવાનની કૃપા હશે, ગુરુની કૃપા હશે તો આપણને ભક્તિ મળશે, તો જ કૃષ્ણ આપણને સામે રિવીલ થશે. નહીં તો કૃષ્ણ બધાને નથી મળતા, કૃષ્ણ ઇઝીલી નથી કોઈને મળતા. તો અહીંયા છે સ એવાયમ મયા તેદ્ય યોગ પ્રોક્ત પુરાતન ભક્તોસી મે સખા ચેતી રહસ્યમ હેતદુત્તમમ. હરે કૃષ્ણ. યસ યસ જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તેજ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો અહીંયા ભગવાન કહે છે કે આ પુરાતન યોગ છે, એકદમ એન્શિયન્ટ સાયન્સ છે, એકદમ પુરાતન યોગ છે. અને જે ભગવાન સાથેનો સંબંધ છે એના બારામાં કહે છે. અને કોને કહે છે? અહીંયા ભગવાન એટલે કહે છે કે તું મારો ભક્ત છો અને મારો મિત્ર છો, એટલે હું તને કહું છું કે ભક્તો સીમે સખા ચેતી. એટલે એ આ રહસ્ય જે છે એ ભગવાન અર્જુનને કહે છે, કારણ કે અર્જુન શું છે, એ એમનો બેસ્ટ ફ્રેન્ડ, એકદમ ખાસ મિત્ર પણ છે અને એમનો ભક્ત પણ છે. તો ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન કોને આપે છે? જે એમની ભક્તિ કરે છે, ભક્તિ ભાવથી એમને સાંભળે છે, એમના શબ્દોનું સાંભળે છે, કથા સાંભળે છે એકદમ સરેન્ડર ભાવમાં. તો એમને ભગવાન રિવીલ કરે છે. જે સરેન્ડર ભાવમાં નહીં સાંભળે ભગવદ્ ગીતા એમને સમજાશે જ નહીં. જેમ ધૃતરાષ્ટ્રને ભગવાન પ્રત્યે કઈ સરેન્ડર ભાવ નહોતો, કે તો માનતા નહોતા કે એક ભગવાન છે, તો એને આખી ભગવદ્ ગીતા સમજાણી જ નહીં. એને સમજાણું જ નહીં કે શ્રી કૃષ્ણ ભગવાન છે. પણ અર્જુન એકદમ શિષ્ય બની ગયો, કે શિષ્યસ્તેહમ શાદીમામ તમામ પ્રપન્નમ 2.7 કહે છે હું હવે તમારો શિષ્ય બની ગયો છું, આત્મા આખી તમારે સમર્પિત કરું છું, શરણાગતે આવી ગયો છું, હવે તમે મને શિક્ષણ આપો. તો ત્યારે ભગવાન આખું એમને આ રહસ્ય આપે છે, કારણ કે એ એમનો ભક્ત છે ને એમનો મિત્ર છે. તો આપણે પણ ભગવાનને આપણો મિત્ર બનાવીને આપણે એમને ગુરુ માનીને આપણે સાંભળીએ તો આપણને ભગવાન રિવીલ કરે છે, બધું નોલેજને આપણને સમજાય છે. એવા સરેન્ડર ભાવમાં રહેશું તો. કારણ કે આ એકદમ રહસ્યમય દિવ્ય જ્ઞાન છે. આ કોઈ એક નોવેલ નથી કે આપણે સાંભળી લીધીને મજા આવી પછી બંધ કરે. આ દિવ્ય જ્ઞાન છે અને વિજ્ઞાન છે, સાયન્સ છે કે ભગવાન સાથે આપણે જે કનેક્શન તૂટી ગયું છે કેવી રીતે આપણે જોડી શકીએ છીએ. તો અહીંયા પરંતુ કેવી રીતે? તો અહીંયા હવે અર્જુન પૂછે પરંતુ કેવી રીતે? તમે તો મારા સમકાલીન છો, તમે તો મારા જ એજના છો. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું હતું ત્યારે અર્જુન અને કૃષ્ણ ભગવાનની એજ કોઈને ખ્યાલ છે કેટલી હતી? શું એજ હતી? ચેટ બોક્સમાં લખી શકો છો, અનમ્યુટ કરી શકો છો કે શું એજ હતી બેવની મહાભારતના યુદ્ધના ટાઈમે? એની આઈડિયા?
કે હરે યસ કૃષ્ણ માતા. મહાભારતનું યુદ્ધ થયું ત્યારે કૃષ્ણ ભગવાનની તો એજ એમ કે વયોવૃદ્ધ હતી, પણ એટલે એના પુત્રો ને પ્રપુત્રો ને બધા જ હતા ત્યારે હાજર. એટલે ઓકે એની વયોવૃદ્ધ હતી, પણ તેમ છતાંય ઈ દેખાય છે તો જે હંમેશા આપણને જે ભક્તોને કે જે ઓલું ત્રિભંગ સ્વરૂપ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ દેખાય છે, એ જ પ્રમાણે હોય છે. હરી બોલ. યસ યસ માતાજી. તો કોઈ દિવસ કૃષ્ણ ભગવાનનો આપણે ગયડો ફોટો નથી જોયો, ક્યાંક વ્હાઈટ દાઢી કે વ્હાઈટ વાળ કે રિંકલ્સ વાળો ફોટો એવું કોઈ દિવસ નથી જોયો. કેમ? કૃષ્ણ ભગવાનની એજ ત્યારે 89 યર્સની હતી. અર્જુન અને કૃષ્ણ ભગવાન 89 યર્સના હતા જ્યારે મહાભારતનું યુદ્ધ થયું હતું. પણ કોઈ દિવસ તમને કૃષ્ણ ભગવાનનો એવો ઓલ્ડ એજ જેવો ફોટો, બુઢા જેવો કે ગયડા જેવો ફોટો નહીં દેખાય. કારણ કે કૃષ્ણ ઈ ભગવાન છે, એમનું જે શરીર છે એ દિવ્ય છે, આગળ આપણા શ્લોકમાં આવશે. તો એ હંમેશા કુમાર અવસ્થામાં જ હોય છે, એકદમ 14-15 યર્સના કેવા હોય છે ટીનેજ, એવો જ એમનું ઈ આખું રૂપ છે. ને કિશોરી જે પણ એવી જ એજની છે, રાધા રાની. તો એ લોકો બે હંમેશા કુમાર અવસ્થામાં, કિશોરી અવસ્થામાં જ દેખાય છે. અને એમની એજ હતી 89. તો એટલે અહીંયા અર્જુન કહે છે કે તમે ને આપણે બે સાથે તો બોર્ન થયા છે, એક જ ટાઈમે બોર્ન થયા છે, તો કેવી રીતે હું માનું કે તમે વિવસ્વાનને સૂર્યદેવ વિવસ્વાનને તમે આ સાયન્સ આપ્યું, જ્ઞાન આપ્યું. તો અહીંયા અર્જુન કહે છે, અર્જુન ઉવાચ अपरं भवतो जन्म परं जन्म विवस्वतः कथं एतद् विजानीयां त्वं आदौ प्रोक्तवान् इति. यस हरे कृष्ण मुक्ति माताजी. હરે કૃષ્ણ માતાજી. અર્જુને કહ્યું, સૂર્યદેવ વિવાસવાન તમારા જન્મથી જય શ્રેષ્ઠ છે. હું કેવી રીતે સમજી શકું કે શરૂઆતમાં તમે તેમને આ વિજ્ઞાનની સૂચના આપી હતી? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે સૂર્યદેવ વિવસ્વાન તો જ્યેષ્ઠ છે, આપણા બેવના જન્મ પહેલાથી જ છે સૂર્યદેવ. તો હું કેવી રીતે માનું કે તમે એમને પેલા આ નોલેજ આપી, ત્યાં ક્યાંક જ્ઞાન આપ્યો? તો આ એક લોજિકલ વાત કરી અર્જુને. અને પ્લસ અહીંયા એક પણ વાત છે કે અર્જુને એક્સેપ્ટ કર્યું કે સૂર્યદેવ છે, એક વ્યક્તિ છે અને એક્ઝિસ્ટ કરે છે. અત્યારના આપણે કે સૂર્યદેવ છે, બધા કે છે ભાગો અહીંયાથી, તમે કાંઈ પણ ટાઈમ પાસ નહીં કહો, ટાઈમ નથી આ બધી વાત કરવા માટે. આજકાલ બધાને આ મિથ્યાચારી લાગે છે, રામાયણ મહાભારત બધાને મિથ્યાચારી લાગે છે. કોઈકને તમે પૂછો કે રામાયણમાં શું થયું કે મહાભારતમાં, કોઈને નોલેજ જ નથી, આપણા જ ગ્રંથોનું નોલેજ નથી. તો એટલે અહીંયા અર્જુન સ્વીકાર કરે છે ને કહે છે કે એ તો જ્યેષ્ઠ છે, તો સૌથી પહેલેથી છે ભગવાન, તો આપણે તો પછી આવ્યા છે. તો હું કઈ રીતે માનું કે તમે એમને પહેલે બધું નોલેજ આપ્યું? તો અહીંયા કહી છે કે હવે આપણે આખી ટાઈમ લાઈન જોશું કે ગીતા કેટલા વર્ષ પેલા બોલાણી હતી, કેટલી જૂની છે, ક્યારે પૃથ્વી ઉપર આવી, બ્રહ્માજીનો શું કાલ છે, આપણો જે યુગ છે બધા કેટલા વર્ષનો યુગ છે. તો ગીતા તમારા હિસાબેથી કેટલા વર્ષ પહેલા ભગવાન દ્વારા બોલવામાં આવી હતી? તમે સાંભળ્યું છે ગીતા આટલા વર્ષ પહેલા બોલાણી હતી? યસ હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ માતાજી. હરે કૃષ્ણ. ગીતાજી આમ તો 20 લાખ નો ટાઈમિંગ બતાવે છે, બટ એમ કહેવાય છે કે શરૂઆતથી જ છે, એમ મતલબ એનો કોઈ ટાઈમ નથી એમ કે આ ટાઈમે જ બોલાય છે એમ એટલીસ્ટ એવું કઈ નક્કી નથી. ઓકે. શરૂઆતથી જ છે એમ. જ્યારથી ભગવાન શ્રી કૃષ્ણ ભગવાને જયારે શરૂઆત કરી, બ્રહ્માજી છે ત્યારથી જ ગીતાજીની શરૂઆત થઈ છે એમ. હરે કૃષ્ણ માતાજી. ઓકે હરે કૃષ્ણ. હરી બોલ. યસ. તો આપણે ટાઈમ લાઈન જોઈએ તો 20 લાખ વર્ષ તમે જે ટાઈમ લાઈન કીધું, આપણે એનું હવે કેલ્ક્યુલેશન જોઈએ કેવી રીતે. તો અહીંયા આપણે બ્રહ્માજીની લાઈફ જોઈએ કે બ્રહ્માજીનું આયુષ્ય શું છે. તો અહીંયા આપણે નીચે તમને દેખાશે કે આ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ ને કલયુગ, જે આપણા 4 યુગ છે. તો એની ટાઈમલાઈન છે. તો એક કલયુગ જે છે એ 4,32,000 વર્ષનો છે. પછી દ્વાપર યુગ છે, તો એમાં 4 લાખ એડ કરો તો 8,64,000 નો આવે છે, 8,64,000 નો દ્વાપર યુગ છે. અને ત્રેતાયુગ તો ઓલમોસ્ટ 13 lakhs નો તો ત્રેતાયુગ છે. અને સતયુગ જે છે એ ઓલમોસ્ટ 17,28,000 નો સતયુગ છે. તો જ્યારે આપણે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ ને કલયુગ જ્યારે ટોટલ મારીએ તો એને એક દિવ્ય યુગ કહેવાય છે. તો એ એક દિવ્ય યુગ કેટલા વર્ષનું છે? તો એ 4.32 મિલિયન યર્સનું એક દિવ્ય યુગ કહેવાય છે. હવે એવા 71 દિવ્ય યુગ થાય ને, એટલે આપણે ઇન્ટુ 71 કરીએ ને, 4.32 મિલિયન યર્સ ઇન્ટુ 71, 71 કરીએ તો ત્યારે એક મન્વંતર થાય છે. અને એ એક મન્વંતર એટલે એક મનુનું આયુષ્ય. તો એવા 14 મનુ છે. તો હવે એક મનુનું આયુષ્ય
એટલે 71 દિવ્ય યુગ. તો 71 દિવ્ય યુગ એટલે 71 વાર એમને રામ ભગવાને ત્રેતા યુગમાં આવતા જોયા હશે અને કૃષ્ણ ભગવાને દ્વાપર યુગમાં આવતા જોયા હશે. એટલે 71 વાર ઇમેજિન કરો. એ મનુનું એક જીવન છે. અને એ મનુનું જીવન કેવી રીતે થાય છે? ટોટલ અગર 71 દિવ્ય યુગ આપણે બ્રેકઅપ કરીએ તો 306.72 મિલિયન યર્સ એ એક મનુનું જીવન મન્વંતર કહેવાય. હવે આ સંધ્યા છે, પાર્શિયલ સંધ્યા. તો હવે સંધ્યાનો ઉપર હું તમને કહીશ કે સંધ્યાનું મિનિંગ શું છે અહીંયા. તો હવે એક કલ્પ. કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ. તો એક દિવસ એટલે 24 hours. તો એક કલ્પ કહેવાય છે. તો સોરી, ખાલી 12 કલાક જો હોય, આપણા 24 કલાકમાંથી 12 કલાક દિવસ હોય ને 12 કલાક રાત હોય, તો એક કલ્પ એટલે આવી રીતે બ્રહ્માજીનો. તો અહીંયા કહે છે 4.32 બિલિયન યર્સ. તો એ 4.32 બિલિયન યર્સ બ્રહ્માજીનો એ 12 કલાક છે. જેમ આપણી 12 કલાક છે એવી 4.32 બિલિયન એટલે એમનો એક દિવસ કહેવાય. તો એ 14 મન્વંતર પ્લસ 15 સંધ્યા આવે છે. તો એ બ્રહ્માજીનો એક દિવસ છે. અને એ જ 4.32 બિલિયન યર્સ એટલી જ રાત છે અને એટલી જ સંધ્યા એ એમની એક રાત કહેવાય છે. તો એ આ ટોટલ મળાવે 4.32 એટલે 8.64 બિલિયન યર્સ એ એક કલ્પ કહેવાય. એ આખો એક 24 કલાક કહેવાય છે બ્રહ્માજીનો કલ્પ. હવે એ કલ્પમાં જયારે બ્રહ્માજી સૂઈ જાય છે તો ત્યારે એક અહીંયા લખ્યું છે પાર્શિયલ ક્રિએશન. સોરી, નાઇટમાં પાર્શિયલ ડિવાસ્ટેશન હોય છે. તો પાર્શિયલ ડિવાસ્ટેશન એટલે એક મિની પ્રલય આવે છે. જ્યારે બ્રહ્માજી સૂઈ જાય છે, એમના 24 કલાક પતી જાય પછી, એમના 24 કલાક પતી જાય એટલે 8.64 બિલિયન યર્સ પતી જાય ત્યારે એ સૂઈ જાય છે. આ અર્થ યર્સમાં કહું છું. તો ત્યારે શું થાય છે? મિની પ્રલય. મિની પ્રલય એટલે બધા જે ગ્રહો છે એ બધા ગર્ભોદક્ષાય વિષ્ણુના અંદર સમાઈ જાય છે. અને જ્યારે એ ઉઠે છે અને આપણે બધા જે વ્યક્તિત્વમાં છે એ બધા અવ્યક્ત થઈ જાય છે. અને જ્યારે બ્રહ્માજી ઉઠે છે તો પાછા બધા ગ્રહો બને છે, સર્જન થાય છે સૃષ્ટિનું, અને પાછા બધા જે અવ્યક્ત સ્ટેટમાં છે બધા વ્યક્તિત્વમાં આવે છે. જેવા આપણા કર્મ હશે, જેવા આપણી ઈચ્છા હશે, એવી આપણને પાછી બોડી મળે છે, એવા આપણને લોક મળે છે. હવે એ બ્રહ્માજીનો એક દિવસ એટલે એક કલ્પ. અને એ કલ્પ શું છે? 14 મન્વંતર પ્લસ 15 સંધ્યા, 14 મન્વંતર પ્લસ 15 સંધ્યા. તો એવી રીતે 8.64 એમનું બિલિયન યર્સ એક કલ્પ થાય છે. હવે બ્રહ્માજીનો અહીંયા એક લખ્યું છે. તો એવા કેટલા દિવસ માટે જીવે છે? તો જેમ આપણે 360 દિવસનો એક વર્ષ હોય છે, તો એમ બ્રહ્માજીનો પણ 360 દિવસનો એક વર્ષ આપણે ગણીએ. ઓકે. અને એવા ઈ બ્રહ્માજીની આયુષ્ય 100 વર્ષની છે. આપણી પણ એમાં કહે છે ને કે એવરેજ આપણી 100 વર્ષની છે, તો એમની પણ 100 વર્ષની આયુષ્ય છે. તો હવે 360 એમના કલ્પ, એક કલ્પ એટલે એક દિવસ. તો એવા 360 દિવસ મતનો એક વર્ષ. હવે 100 વર્ષી રહેવાના છે, 36,000 કલ્પ. તો 36,000 કલ્પ એમનો એક દિવસ, અને એટલો જ 36,000 એમની એક રાત. એવી રીતે ઇક્વલ નંબર ઓફ નાઇટ્સ એટલું એમનું આયુષ્ય છે. તો એ જયારે ટોટલ કરીએ આપણે તો 311.04 ટ્રિલિયન યર્સનું આયુષ્ય છે. 311.04 ટ્રિલિયન યર્સ સુધી બ્રહ્માજીનું આયુષ્ય છે. હવે આપણે આગળ જોઈએ. આ તમને કંઈક યાદ રાખવાનું નથી, પણ આ આઈડિયા આવે છે કે આપણું લાઈફ નું શું મહત્વ છે. આપણે એટલા અહમમાં છે અત્યારના, પણ બ્રહ્માજીની લાઈફ જોઈએ તો આપણને લાગે આપણે તો કાંઈ જ નથી. એક બ્રહ્માજી એક આંખ બંધ કરશે, આપણે ત્યાં જ પતી જવાના છે. તો બ્રહ્માનું જીવન. તો હવે બ્રહ્માજીના 50 વર્ષ વીતી ગયા છે. આપણા જે બ્રહ્માંડના બ્રહ્માજી છે એમના 50 યર્સ વીતી ગયા છે. તો એટલે એમનું એટલું આયુષ્ય પતી ગયું છે. કેટલા? 155.52 ટ્રિલિયન યર્સ એ જીવી ગયા છે. તો હવે એનું ઓબ્વિયસલી એટલું અડધું વર્ષ બાકી છે જીવાનું. તો હવે આપણે કેલ્ક્યુલેટ કરીએ કે ભગવદ્ ગીતા ક્યારે બોલાણી હતી. તો અહીંયા 6 મન્વંતર પૂરા થઈ ગયા છે. તો એનું કેલ્ક્યુલેશન આવે છે આવી રીતે 1,851.42 મિલિયન યર્સ. હવે 4 યુગના 27 ચક્ર પતી ગયા છે. 27 ચક્ર એટલે જે આપણે 4 યુગ જોયા, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ ને કલયુગ, એવા 27 ચક્ર પતી ગયા છે. 27 વાર કૃષ્ણજી આવી ગયા છે, 27 વાર રામ ભગવાન આવી ગયા છે. તો એના કેલ્ક્યુલેશન કરીએ તો 116 મિલિયન યર્સ થઈ ગયા છે. અને હવે સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગ કેલ્ક્યુલેટ કરે ખાલી તો 3.88 મિલિયન યર્સ પતી ગયા છે. અને હવે કલયુગના આપણા કેટલા વર્ષ પતી ગયા છે? તો ભગવાન શ્રી કૃષ્ણ ક્યારે આવ્યા હતા? 5000 વર્ષ પહેલા આવ્યા હતા. તો ઓલમોસ્ટ 520 યર્સ વીતી ગયા છે. કારણ કે આ સ્લાઇડ 2 વર્ષ 3 વર્ષ જૂની છે. તો 5120 યર્સ વીતી ગયા છે કલયુગના. તો હવે આપણે બ્રહ્માજીનું બેલેન્સ જીવન જોઈએ તો આટલું આપણે ટોટલ કરશું તો એટલું જ આવશે. કારણ કે ઓલમોસ્ટ એમનું 50 યર્સ પતી ગયા છે. 50 યર્સ બાકી છે, 100 વર્ષ બાકી છે, 50 વર્ષ બાકી છે.
તો 155.522 ટ્રિલિયન યર્સ એમનું હજી બાકી છે જીવન. હવે અહીંયા મનુનું જીવન જોઈએ કે મનુને ક્યારે બોલાણી હતી ઇક્ષ્વાકુ મહારાજે, સોરી વિવસ્વાન, સૂર્યદેવે વિવસ્વાનને મનુને ક્યારેક કીધી હતી. તો 4 યુગના 27 ચક્ર પૂરા થઈ ગયા. તો એ કેલ્ક્યુલેશન આપણે કરીએ તો 116 મિલિયન યર્સ આવે છે, જે 4.32 4,32,000 into 10 એટલે 4.32 બિલિયન યર્સ. આખા 4 યુગોનો ટોટલ કરે છે તો 4.32 બિલિયન યર્સ ને એના 27 ચક્ર, તો આ ટોટલ આવે છે. અને સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરનું ટોટલ કરે છે તો 3.88 મિલિયન યર્સ. કલયુગમાં સમય વીતી ગયા છે 5,000 ઓલમોસ્ટ વર્ષ. તો આનું ત્રણેયનું ટોટલ કરશું તો મનુનું જીવન, તો મનુ ત્યારે જન્મ આવ્યું હશે, કારણ કે 27 ચક્ર વર્ષ પૂરા પેલા. તો અહીંયા છે 12 કરોડ વર્ષ. તો 12 કરોડ વર્ષ પહેલા મનુના જન્મ પહેલા ગીતા ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને બોલવામાં આવી હતી. તો 12 કરોડ વર્ષ પહેલા શ્રી કૃષ્ણ ભગવાને સૂર્યદેવ વિવસ્વાનને ગીતા આપી હતી. અને પછી આ સતયુગ, દ્વાપરયુગ, કલયુગને એવા 27 ચક્ર થયા. તો હવે આનું ક્યાં લખ્યું છે, ક્યાં ઉલ્લેખ છે, શું પ્રમાણ છે? તો ગીતા પૃથ્વી પર ક્યારે આવી છે હવે એ જોઈએ આપણે. તો પૃથ્વી પર ક્યારે આવી? વિવસ્વાન તો ઉપર હતા, પૃથ્વી પર મનુ આવે છે. તો મનુને ક્યારે બોલાણી હતી? તો આપણે અહીંયા જોઈએ તો અહીંયા મહાભારત જે છે એમાં શાંતિ પર્વ આવે છે. તો શાંતિ પર્વમાં 348 ચેપ્ટરમાં 51st અને 52nd શ્લોકમાં લખ્યું છે. તો આપણું જે ભગવદ્ ગીતા છે એ ભીષ્મ પર્વમાં આવે છે મહાભારતમાં, પણ આ શાંતિ પર્વમાં આવ્યું છે કે ગીતા ક્યારે બોલાણી હતી. તો અહીંયા લખ્યું છે કે ત્રેતાયુગાતો ચ તતો વિવસ્વાન મનવે દદૌ મનુષ્ય લોક ભૃત્યર્થમ સૂતાક્ષવાક્ય વેદ દદૌ ઇક્ષ્વાકુન ચ કહિતો વ્યાપ્ય લોકાન અવિસ્થિત. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. અનુવાદ લેજો. હરે કૃષ્ણ. યસ માતાજી. ત્રેતાયુગ તરીકે ઓળખાતા સહસ્ત્રાબ્દીની હરે કૃષ્ણ. માતાજી તમારું મ્યુટ થઈ ગયું લાગે છે. હરે કૃષ્ણ. ઓકે, તો અહીંયા લખ્યું છે કે હરે કૃષ્ણ. શરૂઆતમાં પરમાત્મા સાથેના સંબંધનું આ વિજ્ઞાન વિવસ્વાન દ્વારા મનુને આપવામાં આવ્યું હતું. મનુ માનવ જાતના પિતા હોવાને કારણે આ પૃથ્વી ગ્રહના રાજા અને રઘુવંશના પૂર્વજો તેમના પુત્ર મહારાજ ઇક્ષ્વાકુને આપ્યું હતું, જેમાં ભગવાન રામચંદ્ર દેખાયા હતા. તેથી મહારાજા ઇક્ષ્વાકુના સમયમાં માનવ સમાજમાં ભગવદ્ ગીતા અસ્તિત્વમાં છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા મહાભારતમાં આનું ટાઈમલાઈન આપ્યું છે કે ત્રેતાયુગ તરીકે જયારે શતાબ્દી એટલે આપણે જે કહે છે ને કે મિલેનિયમ, 1000 વર્ષ પતી જાય છે, સહસ્ત્રાબ્દી. તો ત્યારે આ જે પરમાત્માનું જે સંબંધનું આ વિજ્ઞાન છે એ વિવસ્વાન દ્વારા મનુને બોલવામાં આવ્યું હતું. જયારે ત્રેતાયુગનું જસ્ટ એન્ડ થાય છે તો ત્યારે બોલવામાં, સતયુગનું એન્ડ થાય છે, ત્રેતાયુગ ચાલુ થવાનું છે, ત્યારે મનુને વિવસ્વાને આપ્યું હતું. અને પછી મનુએ ઇક્ષ્વાકુ મહારાજને આપ્યું. ઇક્ષ્વાકુ કોણ છે? એમના પુત્ર છે. અને ઇક્ષ્વાકુ કોણ છે? એ રઘુ ડાયનેસ્ટી જે છે, રઘુવંશ છે, એ એમના પૂર્વજ છે, જેમાં રામચંદ્ર આવે છે. તો એટલે મનુષ્ય જીવનમાં પૃથ્વી ઉપર ત્યારે કેટલા વર્ષ પહેલા આવી હતી? તો ત્યારે 20 લાખ વર્ષ થઈ ગયા. તો 20 લાખ વર્ષે ભગવદ્ ગીતા બોલાણી હતી. મારી સ્ક્રીન પોઝ થઈ ગઈ છે. હરે કૃષ્ણ. સેકન્ડ, મારી સ્ક્રીન દેખાય છે? હા માતાજી, દેખાય છે. શું દેખાય છે? 20 લાખ વર્ષનું પેલું? ના, ગીતા પૃથ્વી પર આવી એ દેખાય છે. હા, ઓકે, જસ્ટ અ મોમેન્ટ. હવે દેખાય છે? હરે કૃષ્ણ. હા માતાજી. હા, તો અહીંયા ત્રેતા અને દ્વાપર, તો આપણે જે ટોટલ કરીએ તો ઓલમોસ્ટ 21 લાખ વર્ષ થઈ ગયા છે. અને કલયુગના વીતી ગયા 5000 વર્ષ. તો ઓલમોસ્ટ 20 લાખ વર્ષ પહેલા ઇક્ષ્વાકુ મહારાજને ગીતા મનુએ આપી હતી. એટલે પૃથ્વી ઉપર 20 લાખ વર્ષ પહેલા આપી હતી. હવે અહીંયા આપણને બ્રહ્માજીનો ટાઈમલાઈન જોઈએ. તો બ્રહ્માજીનો એક દિવસ આપણે જોયું કે 8.64 બિલિયન યર્સ, એટલે 864 કરોડ યર્સ.
હવે બ્રહ્માજીનો 1 કલાક, તો આપણો 1 કલાક આપણે જોઈએ 60 મિનિટનો 1 કલાક હોય તો આવી રીતે ડિવાઈડ કરીએ તો કેટલા આવે છે 360 મિલિયન યર્સ, કે 36 કરોડનો એમનો 1 કલાક છે. 36 કરોડ યરનો એમનો 1 કલાક છે. આપણા ખાલી 100 વર્ષની આ આયુ છે, પણ એમાં આપણે આખા 100 વર્ષના જીવવાનું નથી. તો એમનો તો 36 કરોડનો ખાલી 1 કલાક છે. અને એમની 1 મિનિટ કેટલી છે 60 લાખ વર્ષ, 60 લાખ વર્ષ એમની 1 મિનિટ છે. તો આપણાથી કેલ્ક્યુલેટ કરો કે આપણા અત્યારના કેટલા વર્ષ વીતી ગયા, 40-50 વર્ષ વીતી ગયા હશે. આમાં 60 લાખ વર્ષનો ખાલી 1 મિનિટ છે. અને 1 સેકન્ડ એમનો 1 લાખ વર્ષ છે. 1 સેકન્ડ. અને આપણને લાગે જો આપણી પાસે બહુ ટાઈમ છે, આપણે તો બહુ બધું કામ કરવાનું છે, પતાવવાનું છે. અને બ્રહ્માંડજીનો 1 સેકન્ડ 1 લાખ વર્ષ છે. તો કલયુગના 4 લાખ વર્ષ છે, એમાં 1 લાખ વર્ષ ખાલી 1 સેકન્ડ કહેવાય છે બ્રહ્માજીનો. તો આપણા પાસે તો કાંઈ, આપણે તો કાંઈ નાનું કીડી કે કાંઈ પણ નહીં હોય, એટલે એકદમ કહીએ ને કે અસ્તિત્વ જ નથી આપણા જીવનનું એકચ્યુઅલી જોવા જાય તો બ્રહ્માજીના સામે. આપણે કોઈક માખી આવતી હશે કે એક જીવાત જેવું આવશે, આપણે ફટાક કરીને મારી દઈએ, તો એવા જ આપણે એક જીવાત જેવા હશું બ્રહ્માજીના સામે, કે 1 સેકન્ડ એમનો 1 લાખ વર્ષ છે. તો આ બ્રહ્માજીની ટાઈમલાઈન છે. તો હવે આપણે અહીંયા આગળ જોઈએ. શ્રી ભગવાન ઉવાચ બહૂની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી નત્વમ વેથ પરંતપ. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. શ્રી ભગવાન બોલ્યા, તમારા અને મારા ઘણા જન્મો વીતી ગયા. હું તેને બધાને યાદ કરી શકું છું, પણ હે દુશ્મનને વંશ કરનારા, તને તેને યાદ કરી શકતા નથી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન શું કહે છે કે જ્યારે અર્જુન કહે છે કે હું કેવી રીતે માનું કે તમે તો મારા સાથે જનાઈમાં છો, તમે વિવસ્વાનને નોલેજ આપ્યું કે સાયન્સ આપ્યું. તો અહીંયા ભગવાન કહે છે કે તને કોઈ બધા જન્મ યાદ નથી. આપણે પેલા પણ હતા, જેમ સેકન્ડ ચેપ્ટરમાં પણ હતું, કીધું હતું ભગવાને કે એવું કોઈ દિવસ નથી કે તું નહોતો, કે હું નહોતો, કે રાજા નહોતો. બધા જ આપણે હતા ને પાછા થવાના જ છે. તો એટલે તું યુદ્ધ કર, કે તું તને કરુણા આવે છે, કે છે ને કે શરીર નથી, આપણે આત્મા છે. તો આત્મા તો સનાતન છે, હંમેશા રહેવાની જ છે, ખાલી શરીર બદલવાનું છે. તો અહીંયા ભગવાન કહે છે કે આપણે પેલા પણ હતા, ઘણા જન્મ સાથે હતા. તો તને બધા યાદ નથી, મને બધા યાદ છે. કારણ કે કૃષ્ણ ભગવાન કોણ છે? એ ભગવાન છે, એ ત્રિકાલદર્શી છે, એ આપણા અંદર પરમાત્માની જેમ વસે છે. તો એમને બધું ખબર છે. આપણા પાછલા જન્મ કેટલા જન્મ આપણે લીધા છે, બધું ભગવાનને ખબર છે. આપણે અત્યારના આપણું શું મેન્ટાલિટી, એ ભગવાનને ખબર છે. આવનાર આપણા કેવા જન્મ હશે, એ ભગવાનને ખબર છે. તો ભગવાનથી કાંઈ છૂપતું નથી, પણ આપણે બધું ભૂલી જાય છે પાછલા જન્મનું. ભગવાન કેમ આપણને એ આપે છે, સ્મરણ શક્તિ નથી આપતા? કારણ કે પાછલા જન્મ આપણે કેવી રીતે આપણી મૃત્યુ થઈ હશે, શું કર્યું હશે, અગર એ આપણને ખબર હશે આ જન્મમાં, તો આપણે તો હમણાં ડિપ્રેશનમાં જ રહેવાના છે. આપણે કંઈ આગળનું જીવન આપણે વ્યતીત જ નહીં કરી શકે, કે કેવા આપણે કર્મ કર્યા છે, શું કર્યું છે, એ બધું વિચારમાં જ આપણે અહીંયા અટક ખતમ થઈ જશું. એટલે ભગવાન આપણને સ્મૃતિ આપતા નથી, સ્મરણ શક્તિ આપતા નથી. તો એટલે ભગવાન કહે છે કે તને કોઈ યાદ નથી, બધા જન્મ મને બધા યાદ છે. અને એને કહે છે પરંતપ. પરંતપ એટલે બધા જે દુશ્મનોને વશમાં જે કરનાર, શત્રુને વશમાં કરનારને પરંતપ કહે છે. એટલે એને મોટિવેટ કરે છે કે તે આટલા બધા જે શત્રુઓ છે એને પરાજય કર્યા છે, તો હવે તને શેનો દુઃખ છે, હવે તો તું યુદ્ધ કર. એટલે અહીં એમને મોટિવેટ કરે છે, એટલે પરંતપ બોલાવે છે. હવે ભગવાનનું દિવ્ય આગમન. તો કૃષ્ણનું આગમન કેવી રીતે થાય છે? તો અહીંયા ભગવાન કહે છે અજોપી સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરોપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામ્યાત્મ માયયા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જો કે હું અજન્મ્યા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું. તેમ છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ સ્વરૂપમાં પ્રગટ થાઉં છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ. તો અહીંયા ભગવાન કહે છે કે એ અજન્મ છે. બધા કહે છે ને કૃષ્ણ ભગવાન તો મનુષ્ય હતા, કૃષ્ણ તો મનુષ્ય હતા. ઘણા લોકો એવી રીતે કહે છે કે તો મનુષ્ય એના તો કંઈક એવો કાળ આવી ગયો એટલે ભગવદ્ ગીતા બોલ્યા, એમાં કંઈક શક્તિ આવી ગઈ એટલે બધી ગોવર્ધન પર્વત નહીં તો કંઈક સુપર હ્યુમન પાવર હતું એમનામાં. પણ અહીંયા ભગવાન પોતે કહે છે કે હું અજન્મ છું. અનાદિર આદિર ગોવિંદમ તમહમ ભજામી ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી કહે છે. અને અહીંયા પોતે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે ચોથા અધ્યાયમાં 6ઠા શ્લોકમાં કે હું અજન્મ છું. એમનું જન્મ થતો નથી, એ પ્રકટ થાય છે, એ અવતાર લે છે. ભગવાન તો એના ગોલોક વૃંદાવનમાં બેસીને એમની ગોપીઓ સાથે છે, એમની રાધારાણી સાથે છે. અને એ તો ખાલી જ્યારે
પૃથ્વી ઉપર આવે છે એ ખાલી એક અવતાર લે છે, એ પ્રકટ થાય છે. બધા કહે છે કે ના, એમને તો જરાય જે હતો એને તીર માર્યો એટલે મૃત્યુ થઈ, પણ ભગવાનની કોઈ સ્મૃતિ ના થાય. ભગવાન પાછા એમના લોકમાં વયા જાય છે. એ આવે છે, લીલા કરે છે. અત્યારના તો ક્યાંક રામ ભગવાન લીલા થતી હશે, ક્યાંક મહાભારત થતું હશે, ક્યાંક ભગવદ્ ગીતા બોલાતી હશે. કૃષ્ણ ભગવાન કયા કયા લોકમાં હશે, કયા કયા ગ્રહોમાં હશે, કયા કયા બ્રહ્માંડમાં શું લીલા થતી આપણને નથી ખબર. કારણ કે ભગવાન કોઈ દિવસ જન્મ નથી લેતા ને એમની મૃત્યુ થતી. જેમ આપણે કહે છે કે સૂર્યદેવ, આપણને લાગે છે કે સૂર્યાસ્ત થાય છે ને સૂર્ય ઉદય થાય છે, પણ સૂર્ય તો ત્યાં જ છે, એ આકાશમાં જ છે. એ કઈ જન્મ તો નથી ને મૃત્યુ નથી પામતું. પણ આપણી એવી દૃષ્ટિ છે, આપણી જે છે ચક્ષુ જે છે એ ભૌતિક છે, આપણી ઇનકમ્પ્લીટ ઇનપરફેક્ટ વિઝન છે, એટલે આપણને દેખાતું નથી. પણ સૂર્ય તો ત્યાં જ છે. એ આપણને લાગે છે કે સૂર્યાસ્ત થાય છે ને સૂર્યોદય થાય છે, તો એમ જ આપણને લાગે છે કે ભગવાન જન્મ લે છે કે પણ એકચ્યુઅલી ભગવાન ખાલી પ્રકટ થાય છે, એ આવે છે, લીલા કરે છે ને વયા જાય છે પાછા એના ગોલોક વૃંદાવનમાં. એ તો એમના ગોલોક વૃંદાવનમાં જ છે, પણ એમના જે શક્તિઓ છે એમનાથી એ વિસ્તરે છે. જયારે આપણે ભોગ ધરાવીએ છીએ ભગવાનને, તો આપણને શું લાગે છે કે આ તો કઈ ખતમ નથી થતું. શું ભગવાન ભોગ એક્સેપ્ટ કરતા હશે? તો ભગવાન એક્સેપ્ટ કરે છે. ભગવાન એમની આંખોથી ખાઈ શકે છે, ભગવાન એમના હાથેથી ચાલી શકે છે, એમના મનથી ક્યાંય પણ પહોંચી શકે છે. જયારે દ્રૌપદીનું ચીરહરણ થતું હતું, તો ભગવાન તો કૃષ્ણ ભગવાન તો કોઈ યુદ્ધ ભૂમિમાં યુદ્ધ કરી રહ્યા હતા, પણ એ મનથી પહોંચી જાય છે ને એમને દ્રૌપદીને આટલી બધી સાડી સપ્લાય કરે છે, એમને બચાવે છે. તો એ ભગવાનની લીલા છે. અહીં આપણે કોઈ સમજી નહીં શકે, કારણ કે આપણી એવી અન્ડરસ્ટેન્ડિંગ નથી, એવું એટલું આપણી પાસે કેપેસિટી નથી, એવી લાયકાત નથી કે આપણે ભગવાનની જે બધી શક્તિઓને જે છે એ સમજી શકે. પણ જ્યાં આપણે તો એ શ્રવણમ કરતા રહેવાનું છે, કથા સાંભળતા રહેવાનું છે, તો જ આપણી શ્રદ્ધા વધશે અને આપણું અટેચમેન્ટ વધશે ભગવાન માટે, અને એટલો ભાવ જાગશે ભગવાનની ભક્તિ કરવા માટે. તો અહીંયા ભગવાન કહે છે કે હું અજન્મ છું અને મારો દિવ્ય દેહ કોઈ દિવસ નાશ નથી પામતો. તો એમનો જે દેહ છે એ દિવ્ય છે, આપણા જેવું નથી. આપણો તો આ 5 મહાભૂતનો શરીર બનેલો છે, જળ, પૃથ્વી, આકાશ, વાયુ, અગ્નિનો. એ અહીંયા જ રહી આવશે, નષ્ટ થઈ આવવાનો છે. પણ ભગવાનનો દેહ કે ભગવાનની આત્મા ને ભગવાનનું નામ કે એમની લીલા, એમના ગુણ, એમનું જે રૂપ, એ બધું સેમ જ છે. કૃષ્ણ ભગવાન કે એમના નામ અને કૃષ્ણ ભગવાન સ્વયં, એમાં કોઈ અંતર નથી. ભગવાનની ભક્તિ અને ભગવાનમાં કોઈ અંતર નથી. ભગવાનના જે પ્રિય ભક્ત છે, જેમના એસોસિએટ છે એકદમ, જેમ રાધારાણી છે કે બલરામ છે, એ બધા ભગવાનની શક્તિઓ જ છે. તો એમાં એમને કોઈ ડિફરન્સ નથી. તો ભગવાન અહીંયા કહે છે કે મારો દેહ જે છે એ દિવ્ય છે, કોઈ દિવસ નાશ નથી પામતો, ને તથા તે સર્વ જીવોના સ્વામી છે. સર્વ જીવ એટલે ખાલી આપણા મનુષ્ય જીવ નહીં, ને આ પૃથ્વી ઉપર જ જીવ નથી, 14 લોક છે, 14 લોકમાં બધા જીવ છે. તો એ બધાના સ્વામી છે. પછી એમાં બધા દેવી દેવતાઓ આવી જાય, રાક્ષસો આવી જાય, ગંધર્વ આવી જાય, પશુ પક્ષી મનુષ્ય, બધી જેટલી યોનિઓ છે બધા આવી જાય છે એમાં. નર્કના જીવ છે કે બ્રહ્મલોકના જીવ, બધાના ઈ સ્વામી છે. અહીંયા ભગવાન કહે છે હું બધાનો સ્વામી છું. અને છતાં દરેક યુગમાં મારા દિવ્ય મૂળ સ્વરૂપમાં પ્રગટ થાઉં છું. અહીંયા ભગવાન પોતે કહે છે કે હું દરેક યુગમાં આવું છું અને મારા મૂળ સ્વરૂપ, જેનું ઓરિજિનલ સ્વરૂપ છે, જે દિવ્ય સ્વરૂપ છે, એમાં એ પ્રકટ થાય છે. બધા કહે છે ને કે કૃષ્ણ ભગવાન નથી, પણ કૃષ્ણ ભગવાન પોતે કહે છે કે હું પ્રકટ થાઉં છું ને મારા દિવ્ય મૂળ સ્વરૂપમાં, ઓરિજિનલ સ્વરૂપમાં એ આવે છે. હવે અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં કોનો ચિત્ર છે, કોને ખ્યાલ છે? હરે કૃષ્ણ. દેવકી માતા યસ, અને વસુદેવ વસુદેવ. ભગવાન યા ક્યાંનો છે? એમના મનમાં આવ્યા, પછી દેવકીજીના મનમાં આવ્યા. એ રીતના મતલબ ભગવાન, એટલે એ રીતે નહીં જેમ કે અત્યારની કન્ડિશનમાં સ્ત્રી મતલબ જે રીતના ડિલિવરી થાય છે એ રીતે નથી આયા, મનથી આયા છે એમ. એ રીતના ઓકે, હરી હરે બોલ. કૃષ્ણ યસ, માતા, એ રીતના યસ, જન્મ થયો એમ ભગવાનનો. હા, હરી બોલ. યસ, તો આ છે મથુરા જેલનું. જ્યારે દેવકી માતા ગર્ભવતી હતા ને ત્યારે કૃષ્ણ ભગવાન પ્રગટ થવાના હતા. તો ત્યારે જે માતાજીએ કીધું કે મનથી, તો ત્યારે કોણ આવે છે? તો ભગવાન વિષ્ણુ એમના જે નારાયણ સ્વરૂપમાં આવે છે, ચતુર્ભુજ સ્વરૂપમાં આવે છે, શંખ ચક્ર ગદા પદ્મ, એ સ્વરૂપમાં પ્રકટ થાય છે. તો ત્યારે દેવકી માતા એમને રિક્વેસ્ટ કરે છે કે તમે આ સ્વરૂપમાં નહીં, તમે એક નોર્મલ બાળકના સ્વરૂપમાં આવો, એક સંતાનના સ્વરૂપમાં આવો, નાના બાળકના સ્વરૂપમાં આવો. તો ત્યારે પછી નારાયણથી એ જે ઓરિજિનલ કૃષ્ણ બાળક જે છે, જે ગોલોક વૃંદાવનમાં છે, એમના દિવ્ય ધામમાં છે, તો એ સ્વરૂપમાં આવી જાય છે. શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપમાં, એવા બાલ સ્વરૂપમાં એ આવી જાય છે, ગોપાલ સ્વરૂપમાં આવી જાય છે.
તો કૃષ્ણ ભગવાન પ્રકટ થાય છે એ જન્મ લેતા નથી અને એમનું ઓરિજિનલ દિવ્ય સ્વરૂપ છે. ભગવાન કહે છે કે હું મારા દિવ્ય મૂળ સ્વરૂપમાં પ્રકટ થાઉં છું. અને હજી 11મા અધ્યાયમાં પણ એ ડિટેલમાં કહેશે કે એમનું એ ઓરિજિનલ મૂળ સ્વરૂપ છે એ કેવો છે અને બધાને ઈ દેખાતો નથી. એમના ખાલી જે શુદ્ધ ભક્તો હોય છે એ લોકો જ જોઈ શકે છે. આપણે મહામાયામાં છે એટલે આપણને ભગવાન સાથે જે કનેક્શન છે એ તૂટી ગયું છે. આપણને કોઈ જે સમજાશે નહીં. પણ અગર આપણે ભક્તિ કરશું, શુદ્ધ ભક્તિ કરશું તો ભગવાન પ્રકટ થાય છે અને એમને દર્શન આપે છે એમના ભક્તોને. હવે અહીંયા ભગવાન ક્યારે ક્યારે પ્રકટ થાય છે તો આ તો 2 શ્લોક તમે બધાએ સાંભળ્યા જ હશે મહાભારતમાં. તો આ 7મો શ્લોક છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાન અહીંયા કહે છે, શું કહે છે કે હે ભરતવંશી, કે જે ભરતનો વંશ જ છે અર્જુન, કે હું જ્યારે જ્યારે ધર્મનું પતન થાય છે, જ્યારે અધર્મ વધે છે, અધર્મનું પતન થાય છે, તો ત્યારે ભગવાન અહીંયા અવતારે છે. સૃજામ્યહમ, કે જન્મ નથી લેતા, ઈ સૃજામ્યહમ, ઈ અવતારે છે. ભગવાન એના ગોલોકમાં વૃંદાવનમાં વસેલા હોય છે. જ્યારે જ્યારે એમની જરૂરત પડે છે, જ્યારે જ્યારે અધર્મ થાય છે, તો ઈ ત્યાંથી આ અવતાર લે છે, એમના અવતારને મોકલે છે. તો અહીંયા આ રાઈટ હેન્ડ સાઈડમાં કોનું પિક્ચર દેખાય છે તમને? હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. કંસ છે, કંસ મહારાજ છે, દેવકી માતા ને તેમના હસબન્ડ લેવા વસુદેવ હા, અને રોકે છે, મતલબ કે કંસને. જેમ કે આકાશવાણી થાય છે તે વખત એમ કે છે કે દેવકી માનો એટલે દેવકીજીનો આત્મા પુત્ર તારો કાળ બની અને તને મારશે એમ. હરે એટલે બોલ. પછી કંસ મારવા જાય છે દેવકી માતાને અને વસુદેવ એમને રોકે છે એમ. હરે હરે બોલ. કૃષ્ણ માતાજી. થેન્ક યુ સો મચ માતાજી. હરી બોલ. યસ. તો જ્યારે દેવકી માતા અને વસુદેવના લગ્ન થાય છે, તો દેવકી માતા એકચ્યુઅલી કંસના બેન હોય છે અને એકદમ પ્રિય બેન, એકદમ કે ને બેસ્ટ બેન જે હોય ને, એકદમ એટલો પ્રેમ હોય છે એમને કંસને દેવકી માટે. એટલે સ્વયં જાય છે એમની વિદાય કરવા માટે. એ પોતે રથ ચલાવે છે દેવકી માતા અને વાસુદેવને એના સાસરે પહોંચાડવા માટે. પણ ત્યારે જ આકાશવાણી, જે માતાજી કીધું, આકાશવાણી થાય છે કે દેવકી માતાનો જે 8મો પુત્ર હશે એ એનો કાલ બનીને એનું વધ કરશે. ને તરત એ આકાશવાણી સાંભળીને જે પ્રેમ હતું, જે આટલા વર્ષનું પ્રેમ હતું, લાગણી હતી, બધું મૂકીને સીધો તલવાર ઉપાડે છે મારવા માટે. અને ત્યારે વાસુદેવ એને રોકે છે, એને વિનંતી કરે છે કે તમે અત્યારના મારશો તો તમારું નામ ખરાબ થશે, અને હું તમને વચન આપું છું કે જે પણ પુત્ર આવશે હું તમને સોંપી દઈશ. તો એટલે એ શાંત થઈ જાય છે અને પછી એને કારાવાસમાં નાખી દે છે. તો આ સ્ટોરી હતી. અને પછી 8મો જે પુત્ર છે એ બધાને ખબર છે એ કોણ છે, એ કૃષ્ણ ભગવાન છે જે આવે છે અને એનું કાર્ડ બનીને જ આવે છે. 4.7 પછી કૃષ્ણ ભગવાન 10 અવતારો. અચ્છા, કૃષ્ણ ભગવાનના 10 અવતાર કોને યાદ છે? કયા કયા છે? ચેટ બોક્સમાં લખી શકો છો યા બોલી શકો છો. 10 અવતાર કે છે ને, 10 અવતાર કૃષ્ણ ભગવાનનો. દશે અવતાર છે, પછી કાચબાના રૂપમાં તેમને એક અવતાર લીધો હતો, અવતાર. પછી નરસિંહ અવતાર છે, હમ વામન અવતાર. હમ 4. ઓકે. પછી અ, આ કૃષ્ણ ભગવાન ને રામ અવતાર. હમ. હા, તો બીજા મતલબ આઈડિયા નથી બહુ ખાસ. okay, બીજા કોઈ માતાજી. યાદ હરે છે? કૃષ્ણ. હરે કૃષ્ણ. હરી બોલ માતાજી. યસ. બુધ અવતાર, યસ, 7મો થઈ ગયો બુદ્ધ અવતાર. કપિલ અવતાર, ના માતાજી, કપિલ અવતાર એ સત્યાવીશ અવતાર આવશે. અ, કલ્કી અવતાર, કલ્કી અવતાર, યસ, 8મો. હા, હજી બે. ઓકે, હરી બોલ. તો આપણે અહીંયા જોઈએ. યસ, જે માતાજી કીધું મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, જે અહીંયા મંથન થયું હતું સમુદ્ર મંથનમાં. પછી અહીંયા છે વરાહ અવતાર. જ્યારે હિરણ્યકશ પૃથ્વીને ડુબાડી દે છે તો ત્યારે વરાહ અવતાર આવે છે પૃથ્વીને બચાવવા માટે. પછી નરસિંહ અવતાર, પ્રહલાદ મહારાજને હિરણ્યકશિપુને વધ કરવા માટે નરસિંહ અવતાર આવે છે. વામનદેવ અવતાર, જ્યારે બલિ મહારાજનું સિંહાસન, બલિ મહારાજ જ્યારે ઇન્દ્રનું સિંહાસન લઈ લે છે તો ત્યારે વામનદેવ આવે છે અને 3 પગલા માંગે છે. પરશુરામ અવતાર, અને પછી અહીંયા છે રામ ભગવાન, અને અહીંયા છે સ્વયં કૃષ્ણ ભગવાન ને બલરામ, અને અહીંયા બુદ્ધ અવતાર. અને જે 10મો છે જે કલ્કી, જે આવવાનું છે કલયુગ, અંત થશે કલયુગનો, તો ત્યારે કલ્કી અવતાર આવશે. અને કેમ આવશે? તો બધા જે
જ્યારે એક ભક્તની વચ્ચે ભગવાનનો જ્યારે કલ્કી અવતાર આવશે ને બધાનો નાશ કરી જશે. તો આ દશ અવતાર છે. તો આપણા દશ અવતાર છે અને આ બધા ભાગવતમાં પણ આ ઉલ્લેખ આપ્યા છે. પછી અહીંયા છે ઓકે તો શું કૃષ્ણ ભગવાન કળિયુગમાં અવતારે છે? કયો અવતારમાં આવે છે કૃષ્ણ ભગવાન કલયુગમાં? કલ્કી અવતારમાં માતાજી હજુ કલ્કી બાકી છે ને. કલ્કી કલિશ હા હા કલ્કી અવતાર એ કલયુગના એન્ડમાં આવશે. તો અત્યારના આવી ગયા છે કે આવવાના છે કલયુગમાં? જ્યારે યુગ ચાલુ છે ત્યારે ના. ઓકે ના માતાજી અત્યારે તો નથી ખબર. નથી ખબર. અત્યારે તો ફક્ત એટલી ખબર છે એમ કે જે આ ધર્મ મતલબ જે ઇસ્કોનમાં અમે જોડાયા છે એ હા પ્રભુપાદ મતલબ ભગવાનનો એક એ હતા મતલબ બસ એટલું પ્રભુપાદ. આઈડિયા છે એ વધારે નહીં. માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ઓકે ઓકે લે અટવાર હું ભૂલી ગઈ છું. ઓકે લેટ્સ જોઈએ. યસ જય શ્રી માતાજી. તમને તો ખબર હશે. ચૈતન્યમાં હરી બોલ. યસ ચૈતન્ય મહાપ્રભુ. તો અહીંયા ચૈતન્ય મહાપ્રભુ જે 500 વર્ષ પહેલા આવી ગયા હતા, જે સ્વયં કૃષ્ણ જ છે, જે રાધારાણીનો સ્વભાવ લઈને આવ્યા હતા, ભક્તિનો મૂડ લઈને આવ્યા હતા, ભક્તિનો અવતાર લઈને આવ્યા હતા, ભક્ત અવતાર લઈને આવ્યા હતા, સંન્યાસી દર્શાવવા માટે કે એક સંન્યાસી કેવા હોવા જોઈએ, ભક્ત કેવા હોવા જોઈએ. તો એ ચૈતન્ય મહાપ્રભુ જે કલયુગમાં આવી ગયા છે 500 વર્ષ પહેલા, અને એ એકલા નથી આવ્યા, એમના પાર્ષદો સાથે જ્યારે પણ ભગવાન અવતારે છે એમના પાર્ષદો સાથે અવતારે છે. તો અને કોણ છે અહીંયા છે? નિત્યાનંદ પ્રભુ જે સ્વયં બલરામ છે, અદ્વૈત આચાર્ય જે શિવ સદાશિવ અને વિષ્ણુજીના કોમ્બિનેશન છે. પછી ગદાધર પંડિત સ્વયં રાધારાણી છે અને શિવાસ ઠાકોર જે નારદ મુનિ છે. તો એ કલયુગમાં કેમ આવે છે? તો બધાને હરિનામ દેવા માટે સંકીર્તન મહામંત્રનો સંકીર્તનનો જાપ કરવા દેવા માટે કે લોકોનો ઉદ્ધાર થાય. જે કલયુગના લોકો છે એકલા પતિત છે પણ એ લોકોને એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે જે લોકો મુક્ત થઈ શકે છે ભૌતિક નર્કમાંથી, કે પાછા જન્મ મૃત્યુમાં પાછા ના આવી શકે, જ્યાં મૃત્યુલોકમાં પાછા ના આવી શકે ને ભગવાનના ધામે પહોંચી શકે છે. તો એ શું રસ્તો આપે છે? તો એ સંકીર્તન મુવમેન્ટ લઈ આવે છે. હરિકૃષ્ણ મહામંત્રનો જે સંકીર્તન મુવમેન્ટ છે એ લઈને આપે છે આપણને, એટલે એ અવતારે છે એના માટે. તો હવે કૃષ્ણ અવતાર કેમ લે છે? તો આ 8મો શ્લોક. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. યસ હરે કૃષ્ણ. યસ જય શ્રી માતાજી. અનુમતિ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃ સ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો અહીંયા ભગવાન કહે છે કે એ જ્યારે પણ દુષ્કૃતાઓ એટલે જે બધા અસુરિક પ્રવૃત્તિના છે, રાક્ષસ પ્રવૃત્તિના છે, જે અધર્મી છે, એ લોકોનો નાશ કરવા માટે, જે ધર્મી છે, જે એમના ભક્તો છે, એમની રક્ષા કરવા માટે. તો રામ ભગવાન ને જ્યારે આવ્યા હતા, તો રામ આ લોકો તો ભગવાન છે, એ તો એક સેકન્ડ આમ આંખ પલકાવશે તો કોઈને પણ મારી શકે છે કે કોઈને હાર્ટ એટેક આપી શકે છે. પણ એ સ્વયં કેમ આવે છે? કેમ રામ ભગવાન આવે છે? તો રામ ભગવાન શેના માટે આવે છે? કઈ રાવણનું વધ કરવા નથી આવતા. એ આવે છે, એ હનુમાન માટે આવે છે, કે હનુમાન ગ્લોરીફાય થઈ શકે, કે એમના ભક્તોને ગ્લોરીફાય કરવા માટે, એમની ભક્તોની મહિમા કરવા માટે આવે છે. એ શબ્દ શબરી માતા માટે આવે છે રામ ભગવાન. કૃષ્ણ ભગવાન શેના માટે આવે છે? કઈ કંસનો વધ કરવા માટે કે બધા અસુરોનો વધ કરવા માટે નહીં. તો બધી લીલા કરે છે સાઈડ બાય સાઈડ, પણ અહીંયા આવે છે એમના ભક્તો માટે આવે છે, દેવકી માતા માટે આવે છે, યશોદા મૈયાને આનંદ દેવા માટે આવે છે, એમના જે ગોપ સખાઓ છે એ લોકોને આનંદ દેવા માટે આવે છે, એમની બધી રાણીઓ છે તો એ લોકો માટે. જ્યારે રામાયણ થઈ હતી તો 16,000 રાણીઓ કોણ હોય છે એકચ્યુઅલી? તો રામાયણમાં જ્યારે રામ ભગવાન વનવાસમાં હોય છે તો ત્યારે 16,000 ઋષિઓ બેઠા હોય છે, મુનિઓ હોય છે, લોકો યજ્ઞ કરે છે, ત્યારે એ લોકોના દર્શન થાય છે રામ ભગવાન સાથે. એ લોકો એટલું એટ્રેક્શન થઈ જાય છે કે એકદમ એ લોકો કહે છે કે હવે તમે અમને અપનાવી લો. તો રામ ભગવાન કહે છે કે ના, આ યુગમાં હું તમને નહીં સ્વીકારી શકું. જે નેક્સ્ટ યુગ આવશે, દ્વાપર યુગ આવશે, હું ત્યારે તમને સ્વીકારીશ અને ત્યારે તમારી સાથે
તમે મારી પત્નીના રૂપમાં આવશો એમ કરીને રામ ભગવાન આશ્વાસન આપે છે. અને જ્યારે કૃષ્ણ ભગવાનનો અવતાર આવે છે ત્યારે જે 16,000 રાણીઓ છે એમની 16,108 રાણીઓ, તો એ બધા ઋષિ મુનિઓ હતા જ્યારે એ લોકોએ રામ ભગવાનના દર્શન લીધા હતા ત્રેતા યુગમાં. તો રામ ભગવાન ને જ્યારે કૃષ્ણ ભગવાન આવે છે તો એ એમના ભક્તો માટે આવે છે. અહીંયા ભગવાન કહે છે કે આ બધા જે દુષ્ટ છે એમને એમનું સંહાર કરવા આવે છે, એમનું નાશ કરવા આવે છે અને ભક્તોનું રક્ષણ કરવા અને ધર્મની સ્થાપના કરવા માટે. જ્યારે પણ અધર્મ થશે ભગવાન યુગે યુગે આવશે. તો કલયુગમાં 500 વર્ષ પહેલા પણ જ્યારે અદ્વૈત આચાર્ય કહેતા હતા કે કોઈ નામ જાપ કરતું નહોતું, કોઈ ભગવાનને યાદ નહોતું કરતું, એટલા દુઃખી થઈ ગયા હતા. તો એ એક શાલિગ્રામ શિલા હતી એમની પાસે, એમને રોજ જલ ચડાવે, ગંગા જલ ચડાવે, રોજ તુલસીનો પાન ચડાવે ને રોઈ રોઈને ભગવાનને યાદ કરે કે તમે આવો, તમે પ્રકટ થાવ, તમારું કોઈ નામ નથી લીધું, તમને કોઈ યાદ નથી કરતું, પ્લીઝ તમે આવો, પ્લીઝ તમે આવો. એટલે 13 મહિના સુધી એમને એવી તપસ્યા કરીને પછી 13મા મહિને ચૈતન્ય મહાપ્રભુ નવદ્વીપ ધામમાં પ્રકટ થાય છે અને અવતાર લે છે. અને શેનો અવતાર લે છે? તો જે હરેક યુગમાં જ્યારે પણ ભગવાન આવે છે એ એક એવો અવતારમાં આવે છે કે એ વધ કરી શકે અસુરોનો ને એવા લોકોનો, રાક્ષસોને કે એવા અધર્મીનો. પણ જ્યારે એ કલયુગમાં આવે છે તો ચૈતન્ય મહાપ્રભુના અવતારમાં આવે છે તો એ છન્ન અવતાર કહેવાય છે. એ છન્ન અવતાર કેમ કહે છે? કારણ કે એ એમનું જે શસ્ત્ર ને બધું લઈને નથી આવતા, એ વધ કરવા માટે નથી આવતા. એ જે આવા પતિત જીવ છે, આપણા જેવા જીવ છે, એનું ઉદ્ધાર કરવા માટે આવે છે, એમને ભક્તિનો માર્ગ દેખાડવા માટે આવે છે. એક સંન્યાસી કેવી રીતે જીવન જીવવાનું છે એ એના માટે આવે છે. તો એટલે એ એવા સાધારણ ભક્તિનો ભાવ લઈને આવે છે કે ભક્ત કેવી રીતે બનવાનું છે, ભગવાનની ભક્તિ કેવી રીતે કરવાની છે, એ દર્શાવવા માટે એ અવતાર લે છે. તો એટલે એમને છન્ન અવતાર કહે છે. એ આગળના ચેપ્ટરમાં આપણે જોશું બાકીની ડિટેલ્સ કયા કયા સંદર્ભમાં, કયા કયા પુરાણોમાં એમનો ઉલ્લેખ આપ્યું છે કે ચૈતન્ય મહાપ્રભુ સ્વયં ભગવાન છે. એ કેમ આપણે માનીએ છીએ? કારણ કે એ પણ રેફરન્સીસ આવ્યા છે અલગ અલગ પુરાણોમાં. તો જ્યારે પણ આવે છે તો ધર્મની સ્થાપના કરવા માટે આવે છે. તો જ્યારે ચૈતન્ય મહાપ્રભુ પણ આવ્યા હતા તો એ હરિનામ દેવા માટે આવ્યા હતા કે આપણે એવી રીતે ધર્મથી ચાલે અને તો જ આપણને મુક્તિ મળશે. જો ધર્મ સિવાય કોઈ મુક્તિ નથી. તો અહીંયા હવે કૃષ્ણને જાણવાનો શું ફાયદો છે? આપણે કેમ કૃષ્ણ ભગવાનને જાણવું જોઈએ? હવે આપણને ખબર છે કે 16 માળા કરવાની છે, 4 નિયમોનું પાલન કરવાનું છે, આપણે મુક્તિ મળશે. પણ કૃષ્ણ ભગવાનને કેમ જાણવું જોઈએ? શું આનો ફાયદો શું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ, હરે કૃષ્ણ. કૃષ્ણ ભગવાન શીખવે છે, મતલબ જેમ કે અર્જુનજીને કહે છે એમ કે ઉભો થા ને યુદ્ધ કરે, એમ આખું જ્ઞાન આપ્યા પછી. એટલે એ જ રીતે શ્રી કૃષ્ણ ભગવાન ને જાણવા જરૂરી છે. એમના જેવું નથી જીવી શકતા, પણ હા એમની જે વાત છે ને ફોલો કરીને લાઈફ આપણી મતલબ આગળ કરી શકીએ છીએ કે કેવી રીતે જીવી. એટલા માટે કૃષ્ણને જાણવું જરૂરી છે અને રામ ભગવાન જેવી જિંદગી જીવી જરૂરી છે એમ હરે બોલ. મર્યાદામાં. હરે ઓકે, કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, હરે બોલ. યસ, બીજા કોઈને કઈ એડ ઓન કરવું છે? યસ, હરે. કૃષ્ણનો જે જાણવા માટે થઈને આપણે જે ઓરિજિનલ આપણું જે જીવ અને ભગવાનનો જે સંબંધ છે, બંધારણીય જે સંબંધ છે, એ જાણીને આપણે ભગવાનની ભક્તિ કરી અને કૃષ્ણ ભાવના અમૃતમાં રહીને આપણા જીવન અને આત્માનું કલ્યાણ કરી શકીએ છીએ. ઓકે, હરી બોલ. થેન્ક યુ માતા, થેન્ક યુ. બંને જવાબ સરસ હતો. યસ, હરી બોલ. તો હવે આપણે ભગવાન અહીંયા કહે છે કે શું ફાયદો છે કે આપણે કૃષ્ણ ભગવાનને કેમ જાણવું જોઈએ? તો બેવના આન્સર્સ એકદમ સરસ હતા, સાચા માર્ગમાં છે. તો અહીંયા કહે છે ભગવાન 9th શ્લોકમાં, જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામ એતિ સોર્જન. યસ, હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. અનુવાદ લેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા ભગવાન કહે છે કે જન્મ કર્મ ચ મે દિવ્યમ, કે જે મારું આ રૂપ ને જે છે અને મારા જે
કાર્યો છે એના દિવ્ય સ્વભાવને જે જાણી લે છે કે ભગવાનના જે કાર્ય છે, ભગવાનની જે લીલા છે, એમનું જે રૂપ છે બધું દિવ્ય છે. એ કોઈ સાધારણ મનુષ્ય નથી, કઈ સાધારણ કાર્ય નથી. આપણે એને કોઈ દિવસ ઇમિટેટ નહીં કરી શકીએ. બધા કહે છે એની તો આટલી બધી ગર્લફ્રેન્ડ હતી તો આપણે પણ કેમ ના રાખી શકીએ, એને તો આટલા બધા લગ્ન કર્યા હતા આપણે કેમ ના રાખી શકીએ, તો એને તો ગોવર્ધન લીલા કરી હતી, એને તો આટલા બધા અસુરનો વધ પણ કર્યો, તો તમે કરી શકવાના છો? તો આપણે કોઈ દિવસ ઇમિટેટ ના કરી શકીએ. અત્યારના વચ્ચેમાં કંઈક કોન્ટ્રોવર્સી ચાલી હતી. એક ક્લોધિંગ લાઈને રાધા કૃષ્ણ બનાવ્યા છે અને કૃષ્ણ રાધા રાણીના પગ ઉપર એને એવા ચિહ્ન રાખ્યા છે, અને કોઈક હિરોઈનને લીધી છે એક્ટ્રેસને લઈને એના પગ ઉપર રાધા રાણીના ચિહ્ન નાખ્યા છે. એટલે તમારો એ લાયકાત નથી કે તમે રાધા રાણીના જે પદ ચિહ્ન છે, કમલચરણના ચિહ્ન છે, એ તમે ડ્રો કરી શકો. તો એટલી બહુ મોટી બધી કોન્ટ્રોવર્સી થઈ હતી. તો આ દિવ્ય છે, આ ભગવાન છે, તમે એને ઇમિટેટ ના કરી શકો. તો અહીંયા કહે છે કે જે એમના જે દિવ્ય નેચર છે, એમના કાર્ય છે, એમને જે જાણી લે છે, પાછા ફરીથી આ યોનિમાં આવતા નથી, આ શરીરમાં આવતા નથી, આ ભૌતિક શરીરમાં આવતા નથી, મૃત્યુલોકમાં આવતા નથી, ને જન્મ ને મૃત્યુના ચક્કરમાં નથી આવતા, ભૌતિક જગતમાં નથી આવતા. એ હંમેશા એમના સનાતન ધામમાં વાસ કરે છે. ત્યારથી પછી પાછા આપણે કોઈ દિવસ જન્મ લેવાનો નથી. ત્યાં આનંદ ને આનંદ છે, ત્યાં નથી મૃત્યુ, ત્યાં નથી જન્મ, ત્યાં નથી કોઈ રોગ, ત્યાં હંમેશા આનંદમાં હોય છે. કેમ? કારણ કે આપણે ભગવાન સાથે ડાયરેક્ટ લીલા કરે છે. જેમ અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં પિક્ચર દેખાય છે. તો આ કઈ લીલા છે, કોને ખબર છે? કોણ છે આ ચિત્રમાં અને શું લીલા છે? દામોદર લીલા. દામોદર લીલા, હરી બોલ. યસ. તો યશોદા મૈયા જ્યારે નાના હોય છે કૃષ્ણ ભગવાન, તો એમને બાંધે છે, એક રસ્સીથી બાંધે છે, તો દામોદર લીલા કહેવાય છે. દામોદર એટલે એમને જે ઉદર છે એને રસ્સીથી બાંધવાનું, એટલે દામોદર કહેવાય છે. કારણ કે નટખટ હોય છે કૃષ્ણ ભગવાનની, બધું માખણને ચોરી કરે છે, અને યશોદા મૈયા એમને બાંધવાની ટ્રાય કરે છે. પણ યશોદા મૈયા ખાલી 2 આંગળી જેટલી રસ્સી રહી જાય છે, પછી વધારે લઈ આવે છે, મોટી દોરી લઈ આવે છે તાકે બાંધી શકે, તો પણ નથી બાંધાતી. એટલું પ્રયાસ કરે છે, પ્રયાસ કરે છે, પ્રયાસ કરે છે, પછી છેલ્લે એકદમ પરસેવાથી લથપથ થઈ જાય છે, એકદમ થાકી જાય છે. ત્યારે કૃષ્ણ ભગવાનને દયા આવે છે કે હવે મારી માતા થાકી ગઈ છે, ને પછી એ આપે છે રસ્સી કે બાંધી શકે છે. તો એટલે એનો મતલબ શું છે કે પ્રયાસ, એક તો આપણી ભક્તિનો પ્રયાસ, કોઈ દિવસ મૂકવું ના જોઈએ, કોઈ દિવસ છૂટવું ના જોઈએ, અને ભગવાનની કૃપા. તો આ જે 2 ચીજ છે એનાથી જ આપણને ભક્તિ મળવાની છે. તો અહીંયા જે યશોદા મૈયાનો પ્રયાસ છે કે બાંધે છે, રસ્સી લઈ આવે છે, હજી મોટી રસ્સી લઈ આવે છે, પણ થતી જ નથી. પછી છેલ્લે થાકી જાય છે તો પણ એ મૂકતા નથી એને બાંધવા માટે, અને ત્યારે કૃષ્ણ ભગવાન એને કૃપા કરે છે. અને ભગવાનને કોઈ બાંધી શકે, કોઈ ના બાંધી શકે, પણ યશોદા મૈયા છે એ એવા ભક્તિના ભાવમાં છે અને યોગ માયામાં છે. એમને ખબર નથી કે આ કૃષ્ણ ભગવાન છે. જો એમને ખબર હોત કે આ ભગવાન છે તો એમને આવી રીતે કોઈ લીલા જ ના કરી શકત, કે આવી રીતે સોટીથી મારી ના શકત, કે પાછળ ભાગી ના શકત, કે આવી રીતે બાંધી ના શકત. પણ એ કૃષ્ણ ભગવાન એની જે વાત્સલ્ય ભાવમાં છે એ એવી એમના ભક્તોને એવી લીલા કરાવે છે, એવું આનંદ આપે છે. તો એવી જ આપણે અગર જયારે આપણે ગોલોક વૃંદાવનમાં પહોંચી જશું, ધામે પહોંચી જશું, તો આપણી પણ એવી જ ભક્તિનો ભાવ હશે. આપણને નહીં ખબર કે કૃષ્ણ ભગવાન છે, આપણે પણ એવા જ એમને ફ્રેન્ડ, જે તમે વિચારતા હશો એમને સ્વામી માનતા હશો તો એ તમારા સ્વામી હશે, તમે એને મિત્ર માનીને તમે એની ભક્તિ કરતા હશો તો એ તમારા મિત્ર હશે, તમે એમના વાત્સલ્ય ભાવમાં હશો તો તમારો પુત્ર બની જશે. તો એ ભાવમાં, જે ભાવમાં તમે ભક્તિ કરો છો એ ભાવમાં તમને ભગવાનની રેસિપ્રોકેટ કરે છે. તો કે આપણે આગળ જોઈએ. હવે આપણા અને કૃષ્ણના વચ્ચે શું ડિફરન્સ છે? તો હવે કૃષ્ણ અને આપણા વચ્ચે શું ડિફરન્સ છે? તો અહીંયા કૃષ્ણ ભગવાન જે સ્વરૂપ છે એ આધ્યાત્મિક છે, સ્પિરિચ્યુઅલ છે, એ ડિવાઇન છે, એ દિવ્ય છે. અને જે આપણું સ્વરૂપ છે એ કામ ચલાવું છે. તો આપણું જે શરીર છે એ 5 મહાભૂતોનું બનેલું છે, અગ્નિ, વાયુ, જળ, આકાશ, તો એનાથી આપણું બનેલું છે. અને જે પછી એ કયું છે, એ સ્થૂળ શરીર છે, તો એ અહીંયા રહી જવાનું છે. અને બીજું એક સૂક્ષ્મ શરીર છે, તો એ શું છે? એ આપણી મન, બુદ્ધિ ને અહંકાર, એ આ 3 ચીજોથી બનેલું છે. અને પછી એમાં ત્રીજું એક ચીજ છે એ આત્મા છે. તો જ્યારે આપણે આ શરીર છોડી દઈશું તો આપણું મન, બુદ્ધિ ને અહંકાર આપણી આત્મા સાથે બીજા બોડીમાં જશે. જે આપણી કોન્શિયસનેસ હશે એ આપણને એવી જ, જે આપણું મન, બુદ્ધિ ને જે અહંકાર હશે એ જ આપણે લઈને બીજા બોડીમાં જશું. જ્યાં સુધી આપણી ચેતના શુદ્ધ નહીં થાય ત્યાં સુધી આપણે મુક્ત નહીં થઈ શકે. તો એટલે આપણે એવા કાર્ય કરવાના છે કે જેનાથી આપણી ચેતના શુદ્ધ રહે, અને એવી આપણે એવી પ્રયાસ કરવાનો છે કે આપણને એવી સારી યોની મળે કે આપણે પાછા નીચે ના પડી જાય. અને પછી અહીંયા છે કે ભગવાન આપણે માયાના દ્વારા નિયંત્રિત છે. જે મેં ગઈકાલના ચેપ્ટરમાં આપણે જોયું કે માયાની 3 દેવીઓ છે. કઈ છે? સત્વગુણ, રજોગુણ, તમોગુણ. તો આપણે એના અંડર છે. માયા આપણને કંટ્રોલ કરી રહી છે ત્યાંના, પણ ભગવાન માયાને કંટ્રોલ કરે છે. ભગવાન માયાના અંડર નથી આવતા. ભગવાન આ 3 ગુણોમાં નથી આવતા. એ નથી સત્વ, રજો, તમોગુણમાં આવતા. એ તો ગુણાતીત છે.
એ તો સર્વોપરી છે. તો ભગવાન માયાને કંટ્રોલ કરે છે અને માયા આપણને કંટ્રોલ કરે છે. તો બધા કહે છે કે ભગવાનને તો શ્રાપ લાગ્યો હતો, ગાંધારીનો શ્રાપ લાગ્યો હતો, એ તો નર્કમાં છે. એમને એટલા બધા અસુરોનો વધ કર્યો, એને મહાભારતનો યુદ્ધ કર્યો, તો એ તો નર્કમાં છે, એમને તો સજા ભોગવ. પણ ભગવાન કઈ માણસ નથી. ભગવાન ભગવાન છે, એની લીલાઓ છે, એમને કોઈનું અસર નથી થવાનું કર્મોના. તો હવે વીતરાગ ભય ક્રોધા મન્મયા મામ ઉપાશ્રિતા બહવો જ્ઞાન તપસા પૂતા મદભાવમાગતા. યસ યસ જય માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન કહે છે કે ભાઈ અહીંયા વીતરાગ ભય ક્રોધ, કે જે પણ આસક્તિ છે, ક્રોધ છે, મોહ છે, બધા માયા જે છે, ભયમાં છે, એનાથી જે મુક્ત થઈને ઘણા એવા લોકો ભગવાનના ધામે પહોંચી ગયા છે. તો આપણે પૂછીએ છીએ કોણ જોવા ગયું છે, કોણ ધામે પહોંચી ગયું છે, કોણ એવા વ્યક્તિ છે? તો તમને ખ્યાલ છે કોણ એવા વ્યક્તિ છે કે ભગવાનના માં લીન થઈ ગયા છે, કે ભગવાનના ધામે પહોંચી ગયા છે? એમની ભક્તિ કરીને શુદ્ધ થઈને. પ્રહલાદ મહારાજ, હરે કૃષ્ણ માતાજી. શ્રીલા પ્રભુપાદ, ઓકે, યસ, હરી બોલ. નરસિંહ ભગવાન, હા, નરસિંહજી, નરસિંહ સોરી, મહેતા. નરસિંહ મહેતા, નરસિંહ મહેતા, પછી હરી બોલ. મીરાબાઈ છે. મીરાબાઈ, હરી બોલ. યસ, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. સુદામા, સુદામા, ઓકે, હરી બોલ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Yes. અહલ્યા, હા માતાજી. સબરી, અહલ્યા, સબરી માતા, હા, અહલ્યા, સબરી માતા, યસ. તો એવા ઘણા આપણે જયારે રામાયણ મહાભારત વાંચીએ છીએ, સાંભળીએ છીએ, તેવા ઘણા બધા આપણને ઉદાહરણ ખબર છે. જે માતાજી કીધું, પ્રહલાદ મહારાજ છે, મીરાબાઈ છે, ભીષ્મ પિતામહ તો સ્વયં શૈયામાં હતા, બાણની શૈયામાં હતા, તો પણ એ કહે છે કે મને તમારું નારાયણ સ્વરૂપ જોવું છે. અને પછી એમનો દેહ ત્યાગે છે. યસ, ચેટ બોક્સમાં પણ છે પ્રહલાદ મહારાજ. યસ, હરી બોલ. ઈ છે. પછી વાલિયો લૂંટેરો કોણ છે? કોઈને યાદ છે વાલિયા લૂંટેરો? વાલ્મીકી, વાલ્મીકી, હરી બોલ. યસ, વાલ્મીકી. પ્રણેતા, રામચરિતમાનસ પ્રણેતા. હા, વાલ્મીકી. પછી હજી મેં એક સરસ સ્ટોરી ગઈકાલે એક કથા સાંભળી મેં. તમે પણ ગૂગલ સર્ચ મારજો, તમને પણ આવશે. સલાહ બેગ કરીને એક મુસ્લિમ હતા, અને એમને જગન્નાથ સાથે બહુ લગાવ હતો, કારણ કે એમની માતા બ્રાહ્મણ હતી, એમના પિતા મુસ્લિમ હતા. તો એમની જયારે માતાને લગ્ન નહોતો, એટલે જબરદસ્તીથી એ માણસે એમના સાથે સંબંધ બનાવ્યો અને એ પ્રેગ્નેન્ટ થઈ ગયા. તો એમને સુસાઇડ કરવું, જયારે એ પ્રેગ્નેન્ટ થઈ ગઈ હતી માતા, કે મારે તો મુસ્લિમ સાથે લગ્ન નહોતા કરવા, પણ આજે જબરદસ્તીથી એને કર્યા. તો અને જયારે પ્રેગ્નેન્ટ થઈ તો હવે એને સુસાઇડ કરવું હતું. પણ પછી એને વિચાર આવ્યો કે આમાં આ પુત્ર, જે આ સંતાન છે, એનું શું ફોલ્ટ છે? તો એટલે એ રાખીએ છે. અને જયારે બોર્ન થાય છે તો એમને બધી જગન્નાથજીની લીલા કહે છે, કથા કહે છે, એમનું વર્ણન કરે છે, બધું એમના ગુણ ને બધું એમનું રૂપનું બધું ડિસ્ક્રાઇબ કરે છે. તો એ બાળકને એટલું લગાવ થઈ છે જગન્નાથથી, એટલું લગાવ થાય કે એમને મળવું છે જગન્નાથ સાથે, કે હવે એમને દર્શન કરવા છે. તો ત્યારે એ જોઈ છે કે એટલો મોટો ક્રાઉડ જાય છે ભગવાનના ધામમાં, એટલે ક્યાંક જાય છે આખો ક્રાઉડ. તો એના માતાને પૂછે છે કે આટલી બધી વસ્તી ક્યાં જઈ રહી છે? તેની માતા કે છે આ લોકો તો જગન્નાથ યાત્રા હવે નીકળવાની છે, એના દર્શન કરવા માટે જાય છે. તો કે હાલો હાલો આપણે પણ જાય જગન્નાથજીને મળવા. તેની માતા કહે છે આપણે જશું તો તારા જે પિતા છે આપણને બેવને કાપી નાખશે, મારી નાખશે, આપણે ના જઈ શકે, કારણ કે આપણે મુસલમાન છે. તો એ બોર હોય છે અને બહુ ઓલું થાય છે, વિયોગ થાય છે ભગવાન સાથે, કે મને મળવું છે અને મને દર્શન કરવા છે, હું કેવી રીતે કરી શકીશ? તો એ એકલા એમાં કવિતાઓ લખે છે ભગવાન જગન્નાથ માટે. એટલી કવિતાઓ લખે છે કે મને તમને મળવું છે, કેવી રીતે મળીશું તમને. અને પછી જયારે જગન્નાથ યાત્રા નીકળે છે, તો બલદેવજી ને સુભદ્રાની તો રથ નીકળે છે, પણ જગન્નાથજીની રથ હલતી જ નથી, એ ત્યાં ને ત્યાં જ અટકી રહી છે. તો બધા પંડાઓ જે છે એ પૂછે છે કે કેમ પ્રભુ શું થયું, શું એવી ભૂલ થઈ ગઈ કે તમે નથી હલી રહ્યા, કેમ તમે નથી ચાલી રહ્યા?
અને 2 દિવસથી રથ હલતો જ નથી. પછી જગન્નાથજી કહે છે કે રાજાને બોલે, રાજા આવે છે, રાજા પૂછે કે શું થયું, શું ભૂલ થઈ ગઈ કે તમે નથી ચાલી રહ્યા, કઈ ભૂલચૂક થઈ ગઈ છે ભક્તિમાં? તો કે છે ના, મારો એક પરમ ભક્ત છે, એને આવું છે મારા દર્શન કરવા, તો તમે જઈને લઈ આવો. તો એ કે છે કોણ છે તમારો પરમ ભક્ત, તમે જઈને હમણાં લઈ આવે. તો આદેશ આપે છે કે અહીંયા રહી છે, સાલબેગ કરી રહીને લઈ આવો. તો રાજા એમના બધા સૈનિકોને મોકલે છે. તો સૈનિકોને મોકલે છે તો પછી એના પિતા ના પાડી શકે, અને પછી પાલખી લઈ આવે છે ને એ સાલબેગ જાય છે. અને સાલબેગ એટલા રાજી રેડ થઈ જાય છે ભગવાનને દર્શન કરવા માટે કે સીધા દંડવત કરે છે. નહીં, પેલા તો ગલે વળગે છે. જગન્નાથ કે છે મને તું ગલે લગાડતો, અને એના જે ભક્તો કે છે એને કહે છે કે તમે બસ મારા માથા ઉપર રાખી દઈ મારા ભક્તને, તો મને હું ખુશી થાય, તો હું આગળ વધીશ. અને પછી જયારે સાલબેગ દંડવત કરે છે એના પછી ઊભા જ નથી થતા, એટલે ત્યાં જ લીન થઈ જાય છે ભગવાન સાથે. તો આ લીલા છે. જો ભગવાનની એમને કોઈ દિવસ જોયા નથી, કોઈ જ્ઞાન નથી, ખાલી સાંભળ્યું છે શ્રવણમથી, ભગવાનની લીલાઓ સાંભળીને એમને ભગવાન સાથે લીન થયા. એટલે એવી શુદ્ધ ભક્તિ, એવો શુદ્ધ ભાવ હતો એમનો. તો અહીંયા ભગવાન કહે છે કે એવા ઘણા જે વ્યક્તિ છે શુદ્ધ થઈને ભગવાનના એમાં ધામે પહોંચી ગયા છે. તો એવો ભાવ આપણો હોવો જોઈએ. જયારે આપણે આવી કથા સાંભળીએ છીએ તો આપણો પણ ભાવ એવી રીતે શુદ્ધ થાય છે, અને આપણે પણ એવી ભક્તિનો ભાવ જાગૃત થાય છે. એટલે આપણે કૃષ્ણ ભગવાનનું કેમ જાણવું જોઈએ? કારણ કે તું આપણને એ ભાવથી જયારે આવશે તો આપણી માળા જે છે એ શુદ્ધ થશે, આપણું નામ જાપ છે એ શુદ્ધ થશે, અને એમાં વધારે આપણને ઇન્ટરેસ્ટ આવશે. સ્ટાર્ટિંગમાં તમે માળા કરશો, એકલી નિંદર આવશે, એકલો કંટાળો આવશે, એકલા મન આમથી આમ વિચાર આમથી આમ થશે. કેમ? કારણ કે એ શુદ્ધતા નથી, એ ભાવ નથી. પણ આવી રીતે આપણે જયારે કથા સાંભળે છે તો આપણો એ ભાવ વધે છે. મેં તો જે એકદમ શોર્ટમાં કીધી છે માતાજી સ્ટોરી, પણ તમે સાંભળજો કોઈક એક્ઝોલ્ટેડ ડિવોટીથી, આચાર્યોથી, તો બહુ વધારે પડતો એ ભાવ આવે છે. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. તો હવે કેવી રીતે કૃષ્ણ વર્તન કરે છે તો આપણે અહીંયા આગળ જોઈએ. તો કૃષ્ણને આપણે 5 ભાવ છે, 5 રાસ છે જેમાં ભક્તિ કરી શકે છે. તો એક તો છે શાંત રાસ છે, એક દાસ્ય રાસ છે, સાખ્ય રાસ છે, વાત્સલ્ય રાસ છે, અને માધુર્ય રાસ છે. તો શાંત રાસમાં શું આવે છે? શાંત રાસમાં એમના જે બધા પશુ પક્ષી છે, ગાય છે, મોરપંખ છે, એમની વાંસળી છે, એમનો મુકુટ છે, શંખચક્ર, ગદા, પદ્મ, બધા શાંત રાસમાં આવે છે. વાનર જે છે બધા એ શાંત રાસમાં છે. પછી દાસ્ય રાસમાં કોણ છે? તો એમના બધા દાસ્ય રાસમાં હનુમાનજી છે, એ દાસ્ય રાસમાં છે. પછી સાખ્ય રસમાં કોણ છે? બધા ગોપ સખાઓ એમના સાખ્ય રસમાં છે. અર્જુન સાખ્ય રસમાં છે. પછી વાત્સલ્ય રસમાં દેવકી માતા છે, નંદ બાબા છે, વસુદેવ છે, યશોદા મૈયા છે, બધા વાત્સલ્ય રસમાં છે. અને માધુર્ય રસમાં કોણ છે? તો બધી એમની ગોપીઓ છે, અને રાધારાણી એ બધી માધુર્ય રાસમાં છે. તો જેવા ભાવમાં આપણે ભક્તિ કરશું ભગવાન ઈ રેસિપ્રોકેટ કરશે. આપણે ભગવાનને સ્વામી માનશું, ગુરુ માનશું, તો ભગવાન આપણા ગુરુ બની જાય છે. જેમ અર્જુન એમને ગુરુ માને છે તો ભગવાન એમને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. આગળ ફોટામાં જોઈએ. હાલો, તો અહીંયા કહે છે યે યથા મામ પ્રપદ્યન્તે તામ સદૈવ ભજામ્યહમ મમ વર્તમાનુવર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશઃ. યસ, હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. અનુવાદ લેજો. કોઈ લેવો છે અનુવાદ? અનમ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ માતાજી. જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો જેવી રીતે જે ભાવમાં જે શરણાગત થશે ભગવાન એ રીતે એમને અનુસરણ કરે છે. તો અહીંયા આપણને જોઈએ છે, આપણે અહીંયા જોઈએ છે કે અહીંયા એક ગૌ માતા છે, જે વાછડું છે ગાયનું, એ એમના કમલચરણની સેવા કરે છે. તો ભગવાન પછી અહીંયા તમને દેખાશે કે ભગવાન પણ એ વાછડાને એકદમ વાલ કરે છે, એકદમ પ્રેમ કરે છે. ભગવાનનું ધામનું નામ ગોલોકા કેમ છે? ગોલોકા એટલે ત્યાં બધી ગાયો, એમને ગૌ માતા સાથે એટલું પ્રેમ છે, એટલી પ્રિય છે ગાય કૃષ્ણ ભગવાનને, એટલે ગોલોકા કહે છે. ત્યાં બધી ગાયો છે. સુરભી નામ કરીને ગાયો છે. તો સૌથી શ્રેષ્ઠ ગાય છે સુરભી ગાય. તો એ ત્યાં જ મળે છે ગોલોક વૃંદાવનમાં, એટલે ગોલોકા ધામ કે છે, કારણ કે સૌથી ભગવાનને પ્રિય ગાય છે. પછી અહીંયા બલરામજી એમના પગ દાબે છે. બલરામ તો દાવ એ તો મોટા ભાઈ હતા, તો પણ એ કૃષ્ણ ભગવાનનું પગ દાબે છે. અને કૃષ્ણ ભગવાન પણ પછી બલરામના પગ દાબે છે. કૃષ્ણ તો ભગવાન છે પણ તો એ એમના ભાઈ છે એમના, એ પગ દાબે છે. જેવી આપણે સેવા કરશું ભગવાન એવું રેસિપ્રોકેટ કરે છે. જેમ આપણે જોયું
કે ગઈકાલના સ્ટોરીમાં ફ્રૂટ વાળી હતી તો કૃષ્ણ નાના હોય છે ત્યારે હાથમાં એક મુઠ્ઠી આમ ચાવલ કે કઈ અનાજ લઈને આપે છે ને ઓલી એકદમ ખુશ થઈ જાય છે તો પણ એ બધા ફ્રૂટ્સ આપી દે છે. એ બધા ફ્રૂટ્સ એકદમ પ્રેમ ભાવમાં આપે છે અને ભગવાન શું કરે છે એની જે ટોકરી હોય છે એ બધા હીરા મોતી થી ભરી નાખે છે. તો જે ભાવમાં આપણે ભગવાન સાથે ભક્તિ કરશું ભગવાનની આપણે સામે રેસિપ્રોકેટ કરે છે. હવે 4 વર્ણ, તો 4 વર્ણ અહીંયા 13મા શ્લોકમાં ભગવાને કીધું છે કે મેં આ 4 વર્ણ બનાવ્યા છે. તો વર્ણાશ્રમ શું છે? વર્ણાશ્રમ કઈ જાતિવાદ નથી, પણ આ ગુણાકર્મ વિભાગશ ચતુર્વર્ણમયા શ્રેષ્ઠમ ગુણાકર્મ વિભાગશ તસ્ય કર્તારમપી મામ વિદ્ય કર્તારમવ્યયમ. હરે કૃષ્ણ. યસ માતાજી, અનમ્યુટ કરો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. જો કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, તેમ છતાં અધિકારી હોવાથી હું અકર્તા છું, એમ તું જાણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અવિકારી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન કહે છે કે આ 3 ગુણોથી બનાવેલા છે. આ જે 3 ગુણ છે એનાથી જે કાર્ય હોય છે એનાથી એમને આ 4 વર્ણ બનાવ્યા છે. જેમ મેં કીધું 3 ગુણ કહે છે સત્વ, રજો અને તમો. અને 4 વર્ણ શું છે? તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો જે સત્વ ગુણમાં હોય છે એને બ્રાહ્મણ કહેવાય છે, કારણ કે એવા સારા કાર્ય કરે છે, બીજાને જ્ઞાન આપે છે, પોતે જ્ઞાન લે છે, શાસ્ત્ર વાંચે છે, સેન્સ કંટ્રોલ હોય છે, માઇન્ડ કંટ્રોલ હોય છે, એકદમ ઓનેસ્ટ સત્ય બોલે છે. એમના એકદમ ઇન્દ્રિય કંટ્રોલમાં હોય છે, મન કંટ્રોલમાં હોય છે અને જ્ઞાની હોય છે અને બીજાને જ્ઞાન આપે છે અને બીજાને માર્ગમાં લઈ આવે છે, એને બ્રાહ્મણ કહેવાય છે. ક્ષત્રિય, ક્ષત્રિયનો શું છે? એ પાવરફુલ હોય છે, એ લોકો શક્તિશાળી હોય છે, બીજાનું રક્ષણ કરે છે, એ ક્ષત્રિય કહેવાય છે. જેમના પાસે ગુણ હશે તો એ હોય છે. વૈશ્યના 3 ગુણો છે. વૈશ્યના 3 ગુણ શું છે? તો એમને તો ગૌ રક્ષા કરવાની છે અને વ્યાપાર જે કરે છે અને એગ્રીકલ્ચર કે ફાર્મિંગ, તો એ વૈશ્યની હોય છે. અને શૂદ્રનું શું કામ છે? બીજાની સેવા કરવાનું. બસ એનું એક જ છે ક્વોલિટી કે બીજાના અંડર સેવા કરવાની. તો આ ગુણોના હિસાબે ભગવાને આ 4 વર્ણ બનાવ્યા હતા. પણ હવે એ જાતિવાદ થઈ ગઈ છે. બ્રાહ્મણનો છોકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો છોકરો ક્ષત્રિય, શૂદ્ર એટલે શૂદ્ર. પણ એકચ્યુઅલી ભગવાને જે ગુણ હશે, બ્રાહ્મણના છોકરામાં અગર બ્રાહ્મણના ગુણ હશે તો એ બ્રાહ્મણ કહેવાશે. અગર બ્રાહ્મણ જેવા ગુણ નહીં હોય, એને વ્યાપાર કરવો હશે તો એ વૈશ્ય કહેવાશે. એકચ્યુઅલી ત્યારે એ હતું. અને કેમ આ 4 ગુણો બનાવ્યા હતા? તો વ્યવસ્થિત લોકો બધું જે ગુણ છે એ પ્રમાણે કાર્ય કરશે તો બેલેન્સ રહેશે સોસાયટીમાં, તો કાંઈક અનબન નહીં થાય અને બધા એવી રીતે યજ્ઞની જેમ કાર્ય કરશે કે પછી છેલ્લે કૃષ્ણ ભાવનામૃતમાં આવશે. હવે આપણે પણ એક એનિમલ સોસાયટી જેવી જ છે, હ્યુમન સોસાયટી. હવે જાનવરો, પશુ લોકો શું કરે? એ લોકો પણ ખાય છે, એ લોકો પણ નિદ્રા કરે છે, એ લોકો પણ ડિફેન્ડ કરે છે. જ્યારે કોઈ શત્રુ આવી જાય, એ લોકોના ડેન્જર આવે તો એ લોકો પણ ડિફેન્ડ કરે છે. તો એ જ કાર્ય આપણે પણ કરે છે. આપણે પણ ખાય છે, આપણે પણ સૂવે છે અને આપણે પણ ડિફેન્ડ કરીએ છીએ. તો આપણાને જાનવરોમાં શું ફરક છે? તો ફરક એ છે કે આપણને કોન્શિયસનેસ આપી છે ભગવાને, એક આપણને એક ચેતના આપી છે જેનાથી આપણે ભગવાનને યાદ કરી શકીએ, આપણે ભગવાનને જે કનેક્શન છે આપણે જોડાવી શકીએ, આપણે ભક્તિ કરી શકીએ. એ આપણું ડિફરન્સ છે. તો એ કેવી રીતે થશે? તો આ 4 વર્ણ જાય પછી એમ આપણે કાર્ય કરીને ભગવાનની ભક્તિ યજ્ઞની જેમ આપણે કાર્ય કરીને ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો એટલે 4 વર્ણ બનાવ્યા હતા. તો અહીંયા ભગવાન કહે છે ભગવાને આ 4 વર્ણ બનાવ્યા છે, પણ ભગવાન એમાં ઇન્ટરફેર કરતા નથી. ભગવાનને આ 4 વર્ણ લાગતા નથી. અને એ અહીંયા કહે છે કે હું અકર્તા છું. કારણ કે જે પણ આપણે કાર્ય કરે છે, જે પણ આપણે સારા પુણ્ય કામ કરે છે, એમાં ભગવાનનું કઈ લેવા દેવાનું નથી. એ આપણા કર્મ છે. આપણે ખરાબ કર્મ કરે છે તો આપણને કર્મના પાપ ભોગવવા પડશે. ભગવાન એમાં કઈ ઇન્ટરફિયર નહીં કરે. પણ અગર આપણે ભક્તિભાવમાં બધા કાર્ય કરશું, કે ભગવાનના વચ્ચે રાખીને આપણે કાર્ય કરશું, કે ભગવાન પ્રસન્ન થાય એવા કાર્ય કરશું, તો આપણને કોઈ કર્મના બંધનમાં આપણે આવશું નહીં. એક સેકન્ડ. હા, હવે કૃષ્ણ જાતિ વ્યવસ્થામાં ઓકે મેં કહી દીધું કેમ બનાવી. શું ભગવાન શ્રી કૃષ્ણ પણ વર્ણાશ્રમ વ્યવસ્થામાં આવે છે? હવે શ્રી કૃષ્ણ તો પેલા તો નંદ મહારાજના ઘરે હતા, એટલે એ તો વૈશ્ય હતા, એ પણ ગૌ ચરાવતા હતા. પછી દ્વારકાધીશના મહારાજ બની ગયા તો વાસુદેવનો પુત્ર પણ છે, એટલે ક્ષત્રિય પણ કહેવાય. તો શું એ વર્ણાશ્રમમાં આવે છે ભગવાન? હા કે ના કહી શકો છો, ચેટ બોક્સમાં લખી શકો છો.
હરે કૃષ્ણ. કે બ્રાહ્મણ કે ક્ષત્રિય કે વૈશ્ય કે શૂદ્ર કહેવાય ભગવાન? કોઈ પણ જાતિવાદમાં આવે છે? ઓકે, કોઈ સાંભળતું નથી. હરે કૃષ્ણ માતાજી. ના આવે. હરે કૃષ્ણ. હરે ઓકે, ના આવે. ભગવાન છે ઈ દિવ્ય અને આધ્યાત્મિક છે, એને આપણા જેવી કોઈ ઇન્દ્રિયો કે ઈ નથી. પોતે માયા છે એટલે. યસ, મિત્તલ માતાજી પણ જવાબ લખ્યું છે. ના, હરી બોલ. યસ માતાજી. તો ભગવાન વર્ણાશ્રમમાં ના આવે કારણ કે એ દિવ્ય છે. એ તો માયા ને કંટ્રોલર છે, તો એ માયાના અંડર ના આવે, યા વર્ણાશ્રમમાં ના આવે. એમને કોઈ ગુણકર્મ લાગે નહીં. આપણને કર્મ લાગે પણ ભગવાનને ન લાગે. તો આપણે અહીંયા જોઈએ કેવી. તો ન મામ કર્માણી લિંપંતી તમે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ યોગ જાનાતિ કર્મ ભેર ન સબધ્યતે. હરે કૃષ્ણ. યસ જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન પોતે કહે છે કે મને કોઈ કર્મ લાગતા નથી. કોઈ કર્મ અસર કરે એવું કોઈ કામ નથી એમને કોઈ કર્મની ઈચ્છા કે ફળની ઈચ્છા. એ પણ એમને પહેલા કહી દીધું, સેકન્ડ કે થર્ડ ચેપ્ટરમાં કીધું હતું કે કોઈ એમને ફળની ઈચ્છા નથી. તો પણ એ બધા કાર્ય કેમ કરે છે? તો જેમ આપણે કીધું યજ્ઞ આચરતી શ્રેષ્ઠ, કે જેવા જેવા મહાન લોકો જે કામ કરશે બધા એવી રીતે ફોલો કરશે. એટલે ભગવાન પણ એક એક્ઝામ્પલ સેટ કરે છે કે કેવા કાર્ય કરવા જોઈએ. તો બીજા ફોલો કરે. પણ ઈ કર્મના બંધનમાં બધા કહે છે કે શ્રી કૃષ્ણને તો ગાંધારીનો શ્રાપ લાગ્યો હતો, એટલે તો નર્ક ભોગવવું પડશે. એટલું બધું યુદ્ધ કર્યું, એટલું બધું બધા લોકોનો વધ કર્યો, એટલા અસુરોનો વધ કર્યો, પણ ભગવાનને કોઈ કર્મ લાગતા નથી. અને પણ જે પણ આ જાણી લે છે કે ભગવાન દિવ્ય છે, એમના લીલા, આ બધી લીલાઓ છે, તો એ પણ કોઈ કર્મના ફળદાયી કર્મના બંધનમાં આવતા નથી. કારણ કે ભગવાનની લીલા સમજીને, ભગવાનને સમજીને એ બધા લીલાનું વર્ણન કરે છે. તો અહીંયા આપણને દેખાય છે કે અહીંયા સુદામા જયારે ભગવાનને મળવા આવે છે તો ભગવાન કેવી રીતે એમની યજમાન તરીકે કેવી રીતે એમને સ્વાગત કરે છે. એમના પગ ધોય છે, ચરણ પગ ધોય છે સુદામાના. અને એ તો દ્વારકાધીશ છે, કૃષ્ણ ભગવાન છે, અને સુદામાના ચરણ ધોય છે, એમને ભોગ આપે છે, રાજભોગ જમાડે છે. અહીંયા રૂકમણી દેવી જે સાક્ષાત લક્ષ્મીજી છે, એ એમની આવી રીતે ચામર સેવા આપે છે. પછી કૃષ્ણ ભગવાને તો પ્રણ લીધો હતો કે મહાભારતના યુદ્ધમાં એક શસ્ત્ર નહીં ઉપાડે, તો પણ એ અહીંયા ભીષ્મદેવને સામે ચક્ર લઈને ભાગે છે એમનું વધ કરવા માટે. તો એ એમનો પ્રણ તોડે છે, કારણ કે એ પણ એક લીલા છે જે ભાગવતમમાં એવી છે. અને અહીંયા અર્જુન એમને રોકે છે કે તમે તો પ્રણ લીધો છે કે તમે શસ્ત્ર નહીં ઉપાડો, તમે યુદ્ધ નહીં કરો, તો તમે કેમ અહીંયા ભાગો છો? પણ એ ભક્તિનો ભાવ છે ભીષ્મ પિતામહ અને કૃષ્ણ ભગવાનના વચ્ચેનો, તો એ એન્જોય કરી, લીલા કરી રહ્યા છે. તો અહીંયા એ ક્ષત્રિય બની જાય છે, અહીંયા એ એક ગ્રહસ્થ બનીને સેવા કરી રહ્યા છે, અહીંયા એ એક વૈશ્ય બની જાય છે કે બધા ગાયોને ચરાવવા જાય છે બધી એમની, અને આવી રીતે સખાઓની સાથે. અને અહીંયા એ શૂદ્ર બની જાય છે, એ અર્જુનના સારથી બની જાય છે, જ્યારે એ ડ્રાઈવર બની જાય છે. આજે એ ભગવાન છે, એમને કોઈનો ડ્રાઈવર બનવાની જરૂરત છે, પણ અહીંયા બને છે કે એના ભક્ત માટે, એના અર્જુન માટે. તો ભગવાન જે છે એ જે પણ કાર્ય કરે છે એમાં એ નીચે નથી પડી જતા, એમની પોઝિશન ડાઉન નથી થઈ જતી. આજે આપણે કોઈને કહેશું ને કે તમે આ કાર્ય કરો તો આપણને લાગે શરમ આવે કે હું ના, મારી સ્ટેટસ આ થઈ જશે, હું નીચો થઈ જશે. પણ ભગવાન એ નથી કરતા. ભગવાન એના ભક્તો માટે, જે એના ભક્ત કહેશે એ ભક્ત કહેશે કે તમે આ કરો તો એ ભગવાન કાર્ય કરી દેશે. એના ભક્ત માટે એકદમ વેચાઈ જાય છે, એના ભક્તો માટે, એ શુદ્ધ ભક્તો માટે. પણ ભગવાનને કર્મોના કઈ ફળ કે એ લાગતા નથી, કે કર્મના ચક્કરમાં આવતા નથી, કર્મના બંધનમાં આવતા નથી. એ ભક્તો માટે પ્રેમથી બધું કરે છે. આપણા એક લાંબી સ્ટોરી છે, આગળ આવશે ત્યારે આપણે લેશું. તો હવે કર્મ કેવા કરવા જોઈએ? તો કર્મણ્યોપી બોધવ્યમ ચ વિકર્મણઃ અકર્મણશ્ચ બોધવ્યમ ગહણા કર્મણો ગતિ. યસ જય શ્રી માતાજી. હરે કૃષ્ણ માતાજી. ઓકે, હરે કૃષ્ણ મુક્તિ માતાજી. હરે કૃષ્ણ. ક્રિયાની જટિલતાઓને સમજવી ખૂબ જ મુશ્કેલ છે, તેથી વ્યક્તિઓએ યોગ્ય રીતે જાણવું જોઈએ કે ક્રિયા શું છે, નિષિદ્ધ ક્રિયા શું છે અને નિષ્ક્રિયતા શું છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરી બોલ. તો હવે કર્મ, 3 જાતના કર્મ છે જે આપણે ગઈકાલના ચેપ્ટરમાં લેવાનું હતું પણ રહી ગયું. તો 3 જાતના કર્મ છે, કર્મ, વિકર્મ અને અકર્મ. તો કર્મ એટલે શું? તો જે પણ આપણે ફળદાયી કર્મ, જેનાથી આપણને કંઈક રિઝલ્ટ મળે છે, જે આપણે એન્જોય કરી રહ્યા છીએ, એને
કર્મ કહેવાય છે. ફળદાયી કર્મો અને કર્મ જે શાસ્ત્ર અનુસાર હોય છે, જે સારા કર્મો હોય છે, પુણ્ય કર્મો હોય છે, શાસ્ત્રમાં જે લખ્યા છે એવી રીતે શાસ્ત્રનું પાલન કરીને આપણે જે કર્મ કરે છે, ફળદાયી કર્મ. પછી છે વિકર્મ. વિકર્મ એટલે શું કે જે બધા ખોટા ખરાબ કર્મ, જે શાસ્ત્રના વિરુદ્ધ કર્મ છે, જેમ નોનવેજ ખાવું, નશો કરવું, બીજાને હેરાન કરવાનું, સ્ત્રીઓને હેરાન કરવાનું, આ બધા વિકર્મ છે. ઇલિસિટ રિલેશનશિપ, એક્સ્ટ્રા અફેર હોય કે એબોર્શન છે, એ બધા વિકર્મ છે. તો એનાથી આપણને પાપના રિએક્શન મળશે, પાપ ભોગવવું પડશે. તો એ વિકર્મ કહેવાય છે. અને બીજા છે અકર્મ. અકર્મ એટલે જે પણ કાર્ય આપણે ભગવાન માટે કરે છે, ભક્તિ ભાવમાં કરે છે, એને અકર્મ કહેવાય છે. કારણ કે એમાં આપણને કોઈ કર્મના બંધનમાં આવતા નથી, એમાં હંમેશા આપણે મુક્ત હોય છે કર્મના બંધનથી. તો એને અકર્મ કહેવાય છે. અને એક આવે છે નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ શું છે? તો એ પણ આપણે કર્મ છે, પણ એ નિસ્વાર્થ ભાવથી આપણે કરે છે, એકદમ પ્રેમ ભાવથી કરે છે. કોઈ એમાં આપણને આશા નથી, કોઈ આપણને સ્વાર્થ નથી. જેમ માતા હોય છે, એમના ફેમિલી માટે રસોઈ કરે છે, તો એમનો કઈ સ્વાર્થ નથી કે મને કઈ કોઈ રિવોર્ડ આપશે કે મને કોઈ પૈસા આપશે. એમાં પ્રેમ ભાવથી કાર્ય કરે છે, એમની ડ્યુટી કરે છે. તો એ નિષ્કામ કર્મ કહેવાય છે. પણ જયારે એ ભોગ ધરાવે છે તો એ અકર્મ થઈ જાય છે. તો આ એક ડિફરન્સ છે જરા નિષ્કામ કર્મ અને અકર્મમાં. ટાઈપ્સ ઓફ અકર્મ, યસ, હરેક વોટ. તો હવે અહીંયા આપણને આ ફોટામાં દેખાય છે. તો જેવા આપણા કર્મ હશે એવી આપણી પ્રવૃત્તિ થવાની છે. તો અહીંયા મેં તમને પેલા એ કીધું હતું કે જે મોડલ્સ છે, જે બધી આજકાલની હિરોઈન છે, એક્ટ્રેસીસ છે, જે આવી રીતે ફેશન શો કરતી હોય છે, કે ઓછા કપડાં પહેરતી હોય છે, ટૂંકા કપડાં પહેરતી હોય છે, કે એકદમ એક્સપોઝ કરતી હોય છે પોતાની બોડીને, તો એ લોકોનું શું થવાનું છે? તો એ લોકો આવી રીતે વૃક્ષ બની જશે. અહીંયા મેગઝીનનું નામ જ એક્સપોઝર છે. તો એવી બધી જે છે મોડલો કે એક્ટ્રેસીસ છે, એ બધી સ્ત્રીઓનું શું થશે? આવી રીતે વૃક્ષ. કારણ કે વૃક્ષને કોઈ કપડાં ના પહેરાવતા હોય, એ આવી રીતે જ હોય છે. પછી જે માસ્ક આપે છે આવી રીતે, તો એ શું બનશે? તો એ આવી રીતે જાનવર બની જશે, જે બીજાને માંસ ખાતો હોય છે. અને પછી અહીંયા છે જે હંમેશા આળસની જેમ તમોગુણમાં હોય છે, આળસ હોય છે, કોઈ કામ કરવાનું ઉકલતું નથી, બેઠો જ હોય છે, તો સૂતો જ હોય છે 12-13 કલાક સુધી. તો એનું શું થવાનું છે? તો એ આવી રીતે ભાલુ બની જશે. કેમ? ભાલુ 6-6 મહિના સુધી સૂતું જ હોય છે. અને જે આવી રીતે ગંધ ખાતું હોય છે, કેટલું જેમ ચાઇનામાં ખબર છે કે શું બધું ખાતા હોય છે, બેટ ખાતા હોય છે, આ તે ખાતા હોય છે, કૂતરા ખાતા હોય છે. તે લોકોનું શું થવાનું છે? તો આવી રીતે સુવર બની જશે, કે ડુક્કર બની જશે. કે ડુક્કર શું ખાય છે? પોતાનું મૂળ મૂત્ર ખાતું હોય છે, ગંધ ખાતું હોય છે. તો જેવા આપણા કાર્ય હશે એવા આપણને એવી યોની મળશે. તો અહીંયા એક સ્ટોરી છે. આઈ થિંક આઈ એમ રનિંગ આઉટ ઓફ ટાઈમ. તો અહીંયા છે રાંતિદેવની સ્ટોરી. શોર્ટમાં કહું છું ફટાફટ. તો રાંતિદેવ એ 48 ડેઝનો ઉપવાસ રાખ્યો હતો. અને ત્યારે બ્રહ્માજી વિષ્ણુજીને પૂછે છે કે તમારો પરમ ભક્ત કોણ છે? તો વિષ્ણુજી કહે છે રાંતિદેવ. તો એ કહે છે કેમ રાંતિદેવ? તો એ કહે 48 ડેઝનો એમનો ઉપવાસ છે. કે હું ટેસ્ટ કરી આવું, જરાક જોયા હું કે સાચા ભક્ત છે કે નહીં. તો બ્રાહ્મણનું રૂપ લઈને બ્રહ્માજી જાય છે એમના પાસે કે મને બહુ ભૂખ લાગી છે. હવે બ્રાહ્મણને તો કોઈ ના પાડી શકે. જ્યારે બ્રાહ્મણ તમારા દરવાજા આવે તો તમારે કંઈક તો ભિક્ષા આપવી જ પડે. તો રાંતિદેવ તો સારા રાજા હતા, ધર્મી રાજા હતા, અને ભગવાનના ભક્ત હતા. તો એમની જે થાળી ઉપવાસ તોડવાના હતા, પારણા કરવાના જ હતા, અને ખાવા જ બેસવાના હતા. તો જ્યારે બ્રાહ્મણના રૂપમાં બ્રહ્માજી આવે છે અને કહે છે મને ભૂખ લાગી છે. તો રાંતિદેવ અડધું જે એમનું ભોજન છે એ આપી દે છે બ્રાહ્મણને. અને પછી જાય છે, તરત બીજા શિવજી આવે છે. તો શિવજી આવે છે કિસાનના ભેસમાં કે ચલ હું આવું, કે મને બહુ ભૂખ લાગી છે, તમારી પાસે કઈ છે, મને ભિક્ષા આપો. તો રાંતિદેવ જે અડધું બીજું ખાવાનું હતું એ પણ આપી દે છે એમને કે હા લઈ જાઓ. પછી કહે છે કે હવે તો આ તો આપી દીધું બધું. પછી ત્રીજા ઇન્દ્રદેવ જાય છે. એ જાય છે કોના વેશમાં જાય છે? એ ભિખારીના વેશમાં જાય છે, અને કૂતરાઓની લીની સાથે જાય છે કે હા જોઉં છું હવે આ મને આપે છે કે નહીં. હવે તો એ જાય છે. તો કે છે મને ભૂખ લાગી છે, મારા કૂતરાને પણ ભૂખ લાગી છે, કારણ કે તમે મને દાન આપો. તો એ જાય છે, જેટલું પણ કિચનમાં બધું જમવાનું હતું બધું આપી દે છે ભિખારીને ને ઓલા કૂતરાને. તો આ લોકો પણ સંતુષ્ટ છે કે હા હવે તો આ આપ્યું. તો યમરાજ કહે છે ના ના, હજી ટેસ્ટ પૂરી નથી. હવે હું જઈશ ચંડાલના રૂપમાં જઈશ. ચંડાલ એટલે જે કૂતરા ખાય ને એને ચંડાલ કહેવાય. એકદમ ગંદા હોય, લઘરા હોય, કોઈ દિવસ નાય નહીં, કોઈ ભક્તિ નહીં, એકદમ લઘરા, એકદમ ગંદા. તો એ ચંડાલના રૂપમાં જાય છે યમરાજ. અને કહે છે કે મેં કાંઈ ખાધું નથી એટલા દિવસથી, મને કંઈક આપો. તો એક પાણીનો બસ પાણી પીવીને પોતાનું વ્રત તોડવાના હતા. તો આખો ને આખો પાણીનો જગ આપી દે છે ચંડાલને કે આ તમે લ્યો. તો ચંડાલ કે છે હું એટલો ચંડાલ, હું એટલો ગંદો છું, એટલો લગરો છું, હું અછૂત છું, મને કોઈ વાતે ના કરે મારી સાથે, એટલું ખરાબ છું, તમે મને કેવી રીતે દાન આપો છો?
તો ત્યારે રાંતિદેવી કહે છે કે ના ના કે તમે એમ નહીં માનો કે તમે નીચ છો કે તમે નીચલા જાતના છો. બધાના અંદર વિષ્ણુ વસે છે, બધાના અંદર પરમાત્મા છે, તમારા અંદર પણ ભગવાન વાસ કરે છે. તો તમે એમ નહીં સમજો, તમારો પણ હક છે, તો તમે આ પાણી લઈ લો, તમે પ્લીઝ આ પાણી પીઓ એમ કરીને એમને ઓફર કરે છે. અને ત્યારે પછી બધા ભગવાન દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે કે હા તો ખાસ વિષ્ણુજીને કહે છે કે આ તો તમારા સાચા પરમ ભક્ત છે. અને એટલે આ રાંતિદેવીની આવી ભક્તિ છે કે સાચી ભક્તિ કરે છે. કોઈને એ બધાને એક સમાન જોઈએ છે કે બધાના અંદર વિષ્ણુ છે, બધાના અંદર પરમાત્મા છે. તો એવા જયારે આપણે કર્મ કરે છે, ભક્તિના ભાવમાં કર્મ કરે છે, તો આપણે બધા કર્મ થઈ જાય છે. આપણે કોઈ કર્મના બંધનમાં આવતા નથી. તો અહીંયા કર્મ તો અહીંયા નારદ મુનિ હંમેશા નારાયણ જે પણ કરે છે હંમેશા નારદ મુનિનો કેરેક્ટર ટીવી સિરિયલમાં એટલો ખરાબ આપ્યો છે કે અહીંયાથી વાં કરે છે, અહીંયાનું ત્યાં કરે છે, એકનું બીજું કરે છે, કાંડી લગાડે છે. આપણે નાના હતા ત્યારે કે શું નારદ મુનિ વેરા કરે છે, જ્યારે કોઈ કાંડી કરતો હોય કે કોઈ મસ્કરી કરતો હોય. પણ નારદ મુનિ તો સૌથી શ્રેષ્ઠ ગુરુ છે, બધાના ગુરુ છે નારદ મુનિ. એમને કેટલા લોકોનો ઉદ્ધાર કર્યો છે, કેટલા લોકોને જ્ઞાન આપ્યું છે ભગવાનનું. જેમ વાલ્મીકી છે, વાલિયા લુટેરો છે, મૃગારી છે, પ્રહલાદ મહારાજ છે, બધા વ્યાસદેવનું જ્ઞાન આપ્યું છે. વ્યાસદેવ 4 વેદા લખી નાખી અને પછી બેસી ગયા ગંગા કિનારે ઉદાસ થઈને, કે એકદમ વ્યાકુલ હતા. તો ત્યારે નારદ મુનિ પૂછે છે શું થયું, કે મતલબ વ્યાકુલ છો? તો કે મેં 4 વેદા લખી નાખી છે, પણ મને આનંદ નથી આવી રહ્યો, સંતોષ નથી થઈ રહ્યો. આટલું બધું મેં બધું લખી નાખ્યું છે વેદાસમાં. ત્યારે નારદ મુનિ કહે છે કે તે વેદાસ તો લખી છે, 4 વેદાઓ તો લખી નાખી છે, પણ તે ભગવાનની મહિમા નથી લખી, તે ભગવાનને ગ્લોરીફાય નથી કર્યા. તો હવે તું ભાગવતમ લખ, જેમાં તું ભગવાનની બધી મહિમા લખીશ કે ભગવાન શું છે, કોણ છે, ભગવાનની મહિમા શું છે, લીલાઓ શું છે. તો ત્યારે પછી વ્યાસદેવ શ્રીમદ ભાગવતમ લખે છે. અને ભાગવતમ એટલે કહે છે કે ક્રીમ ઓફ વેદાસ કહે છે કે જે બધું તમે બધા વેદ પુરાણ વાંચી લો, બધું જે છે એ ભાગવતમાં તમને મળી જશે. ખાલી તમે ભગવદ્ ગીતા અને ભાગવતમ વાંચશો ને, તમે કોઈ વેદાસ વાંચવાની જરૂરત નહીં હોય, કારણ કે ભગવાનનું જે મહિમા છે એ ભાગવતમ કવર કરે છે. વેદાસમાં તો બધું આપ્યું છે કે આપણે આ કાર્ય કરશું તો આપણને આ ફળ મળશે, આ કાર્ય કરશું તો આ ફળ મળશે. પણ વેદાસનો પર્પસ શું છે, ભગવાનને જાણવાનું. અને ભગવાનને કેવી રીતે જાણશું? જ્યારે આપણે ભાગવત અને ભગવદ્ ગીતા વાંચશું તો આપણને ભગવાન ને જાણી શકશું. તો એટલે કહે છે કે ક્રીમ ઓફ વેદાસ જે છે એ ભાગવતમ છે. એટલે ભાગવતમ જાણવાનું બહુ જરૂરી છે. જે ભાગવત કથા કહો છો કે ભગવત પુરાણ કહો છો, એ ભાગવતમ છે. હવે અહીંયા કહે છે કર્મ વિકર્મ, કે આ થઈ ગયું. હવે ભગવાનને અહીંયા આપણે ભક્તિ સેવામાં ધીમે ધીમે કેવી રીતે પ્રગતિ કરી શકીએ છીએ, તો આ સ્ટેજીસ છે. તો 9 સ્ટેજીસ છે. તો આ શું છે? તો પેલા તો સૌથી પહેલા શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાનમાં શ્રદ્ધા જ નહીં હોય તો આપણે ભક્તિમાં આગળ જ નહીં વધે. ભગવાન કહે છે કે તમને એવો એસોસિએશન, તમે નાસ્તિક છો તો હું તમને એવો એસોસિએશન, એવો સંગ આપીશ કે તમે કોઈ દિવસ મારું નામ જાપ નહીં કરી શકો, કોઈ દિવસ મારી પાસે જ નહીં આવી શકો. તો એટલે આપણે શ્રદ્ધા હોવી બહુ જરૂરી છે ભગવાનમાં. તો સૌથી ફર્સ્ટ સ્ટેજ છે શ્રદ્ધા. પછી શ્રદ્ધાથી ભક્તોનો સંગ, સાધુ સંગ, કે સાધુ સંગ હશે તો આપણી ભક્તિમાં આપણે આગળ વધશું. એકબીજાને જોઈને એ મોટિવેટ થઈને, ઇન્સ્પાયર થઈને કે આટલો સરસ ભક્ત છે, આટલી સરસ ભક્તિ કરે છે, તો એવી રીતે આપણે પણ ઇન્સ્પાયર થઈને આપણને મોટિવેશન મળશે. જો આપણી સાથે ભૌતિક સંઘ હશે તો પછી પાછા આપણે ભૌતિક પૂરમાં પડી જશું, પછી આપણી ભક્તિ છૂટી જશે. કાંઈ શું ભક્તિ કરો છો તમે? તો અત્યારના ગ્રહસ્થ જો સંસારિક જીવનમાં જીવો છો, અત્યારના આટલી આ યંગ એજમાં તમારી ભક્તિ કરવાની શું જરૂરત છે? હા, લાઈફ મળી છે એક એન્જોય કરવા માટે, કોણ જોવા ગયું છે, શું છે? એવી રીતે જયારે વાતો કરે છે તો એ સૌથી પહેલા એ સંગ છોડી દેવું જોઈએ. કારણ કે ભક્તિનો માર્ગ જ છે જે આપણને મુક્ત કરશે. બીજા બધા આપણને કર્મના બંધનમાં નાખવાના છે. તો ભક્તોનો સંગ બહુ જરૂરી છે. અને પછી છે ભજન ક્રિયા. શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા. ભજન ક્રિયા એટલે કૃષ્ણ ભાવનામૃતમાં જે અધ્યાત્મ દીક્ષા, એટલે ભગવાન એક ગુરુના શરણે જવું જોઈએ. ગુરુ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ભક્તિમાં. ગુરુ સિવાય આપણને ભગવાન મળવાના જ નથી. આપણને લાગશે કે હવે આપણને ખબર છે કે માળા કરવાની છે, 4 નિયમોનું પાલન કરવાનું છે, અને કૃષ્ણની સામે જઈને આપણે આરતીને પૂજાને અર્ચના કરશું, પણ કૃષ્ણ એમ નહીં મળે. કૃષ્ણ એમના ભક્તોના સિફારિશથી જ મળશે. અને એમના ભક્તો કોણ છે? જે આપણા આચાર્ય છે, જે આપણા ગુરુ છે, એ બધા ભગવાનના પરમ ભક્ત છે. આપણે એમની જયારે સેવા કરશે તો ભગવાન બહુ પ્રસન્ન થાય છે. અને પછી એમની જે ભક્તો હોય છે એ સિફારિશ કરશે. જેમ પ્રભુપાદે કીધું કે આ મારો ભક્ત છે, 16 માળા કરે છે અને 4 નિયમોનું પાલન કરશે, તો ભગવાન તરત પ્રભુપાદની વાત માનશે. આપણી ભક્તિ એક્સેપ્ટ નહીં કરવાની, પ્રભુપાદની સિફારિશ એક્સેપ્ટ કરશે. તો આપણને ગુરુ જે છે, જે આપણને ભગવાન પાસે પહોંચાડી શકે છે, એ આપણે એક મીડિયેટર છે. તો એ ગુરુ હોવાનું બહુ જરૂરી છે.
એટલે ગુરુના શરણે જઈને જે ગુરુ આપણને ઇન્સ્ટ્રક્શન્સ આપે છે એ આપણે જ્યારે ફોલો કરે છે તો આપણી ભક્તિ આગળ વધે છે. જે આપણી શુદ્ધતા છે એ ગુરુના લીધે આવશે, કારણ કે જ્યારે દીક્ષા લે છે તો ત્યારે અગ્નિમાં જેટલા આપણા પાપ કર્મ હતા, જેટલા આપણા જન્મોના કર્મ હતા, એ બધા અગ્નિમાં ભસ્મ થાય છે અને આપણે નવો જન્મ મળે છે, આપણે નવું નામ મળે છે. એટલે કહે છે ઇસ્કોનમાં દેવી દાસી કે દાસ તમે સાંભળ્યો છે, તો એ બધા ઇનિશિયેટેડ નેમ છે, દીક્ષા નામ છે. તો એ લોકોનું નવું જન્મ થયું છે અને પછી ભક્તિ એ રીતે એમની શુદ્ધ થાય છે. પછી છે અનિચ્છનીય વસ્તુથી દૂર કરવી. એટલે જયારે આપણે ભજન ક્રિયા થાય છે પછી અનર્થ ને બધું જે બધા આપણા અનર્થ છે એ બધા નષ્ટ થાય છે, જે આપણા પાપ કર્મો છે બધા નષ્ટ થાય છે અને આપણે ક્લેન્સ થાય છે, આપણે પ્યોરિફાય થાય છે, આપણે શુદ્ધ થાય છે. પછી આપણને એક નિષ્ઠા આવે છે, એક વફાદારી આવે છે, એક ફેથ આવે છે અને પછી ભગવાન સાથે આસક્તિ વધે છે, અટેચમેન્ટ વધે છે. જે બધી ભૌતિક ચીજોથી આપણી જે આસક્તિ હતી એ બધી છૂટી જાય છે. મટીરિયલ અટેચમેન્ટ છે, જે આપણી ડિઝાયર છે, ઈચ્છાઓ છે, એ બધી છૂટી જાય છે. જે વ્યસનો છે એ બધા ઓટોમેટિક છૂટે છે, કારણ કે કૃષ્ણ ભગવાન સાથે આપણે અટેચમેન્ટ જોડાય છે તો એક હાયર ટેસ્ટ મળે છે. એક હાયર ટેસ્ટ આવે છે તો બધા લોઅર ટેસ્ટ જે છે ભૌતિક ચીજોના એ બધા છૂટી જાય છે. અને પછી આનંદનો તબક્કો, તો જ્યારે રુચિ આસક્તિ ને પછી આનંદમાં આપણે એકદમ પેલા તો આપણે વિચારે છે કે શું બનાવવું જોઈએ, પછી આપણે ભોગ ધરાવીએ, પછી આપણે એવા સ્ટેજમાં આવશે કે ભગવાન માટે આપણે કાર્ય કરીએ. આજે ભગવાનને શું ખાવાનું મન છે, આજે ભગવાન માટે બધું ભગવાનના રિલેટેડ આપણે કરશું, એકલા આનંદમાં રહેશું કે બધું ચીજ ભગવાનના આજુબાજુ જે રીતે આપણે વિચારશું તો એ આનંદનો સ્ટેજ. અને પછી આપણને એક ભાવ આવે છે ભગવાન સાથે, એક રિલેશન બંધાય છે કે હવે તમે કયા ભાવમાં છો. મે બી તમે શાંત ભાવમાં છો કે દાસ્ય ભાવમાં છો કે સાખ્ય ભાવમાં છો કે વાત્સલ્ય ભાવમાં, એ ભાવમાં તમે ભક્તિ કરો છો. અને છેટ આપણને પછી જ્યારે ભાવમાં પહોંચે છે ત્યારે આપણને ભગવાનનું પ્રેમ મળે છે. ભગવાન પછી આપણને દર્શન આપે છે, રિવીલ કરે છે અને આપણને ભગવાનનું પ્રેમ મળે છે. તો આ સ્ટેજીસ છે જેનાથી આપણને ભગવાનનું પ્રેમ મળી શકે, ભગવાનની ભક્તિ આપણને, આપણી જે ભક્તિ છે એ સફળ થઈ શકે. તો અહીંયા 9 સ્ટેજીસ છે. તો એ કઈ છે શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા, આનંદ, નિવૃત્તિ, નિષ્ઠા, રુચિ, આસક્તિ અને ભાવ અને પ્રેમ. લાસ્ટ શ્લોક છે. તો તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાનિનસ્તત્વદર્શિનઃ. હરે કૃષ્ણ. યસ મુક્તિ કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. એક સેકન્ડ માતાજી. હા. ઓકે. ફક્ત આત્મા કી ગુરુ પાસે, ફક્ત આધ્યાત્મિક ગુરુ પાસે જઈને સત્ય શીખવાનો પ્રયાસ કરો. તેમની પાસે નમ્રતાપૂર્વક પૂછપરછ કરો અને તેમની સેવા કરો. આત્મ સાક્ષાત્કાર આત્મા અને જ્ઞાન આપી શકે છે, કારણ કે તે સત્ય જોયું છે. હરે કૃષ્ણ માતાજી. હરે બોલ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે આ ભગવાન કહે છે 34મા શ્લોકમાં કે એક આધ્યાત્મિક ગુરુ આપણા હોવા જોઈએ, કે એના પાસે જઈને આપણે એમના શરણે જઈને એમની સેવા કરવી જોઈએ અને એકદમ આદરપૂર્વક એમને પ્રશ્ન પૂછવા જોઈએ. તો એ આપણને સત્યનું જ્ઞાન આપે છે. કેમ? કારણ કે એમને સત્ય જોયું છે. તો જ્યારે પ્રભુપાદ જ્યારે ભગવદ્ ગીતાનું વ્યાખ્યાન આપતા હતા, કે જ્યારે આવી રીતે જ્ઞાન આપતા હતા, ભાગવતમની કથા કરતા હતા, તો ત્યારે 2-5 મિનિટ માટે એમની આંખ જ બંધ કરીને એકદમ આંસુ આવી જતા હતા, કારણ કે એ ત્યાં પહોંચી જતા હતા, એ ટ્રાન્સમાં પહોંચી જતા હતા, એ સમાધિમાં પહોંચી જતા હતા અને એમને બધું દેખાતું હતું દૃશ્ય, ગોલોક વૃંદાવન, કૃષ્ણ ભગવાન એ બધું. તો એ આધ્યાત્મિક ગુરુ જે હોય છે એ લોકો એ લેવલમાં પહોંચી જાય છે, કારણ કે એ લોકોની એટલી શુદ્ધ ભક્તિ હોય છે કે એ લોકોને ભગવાનના દર્શન એકચ્યુઅલ થાય છે. તો અને પછી એવી રીતે વર્ણન કરે છે. તો જ્યારે આ બધા ચિત્ર તમે જે જોશો ઇસ્કોનના જે છે રાધા કૃષ્ણ ભગવાનના, એમના ગોપ સખાઓના, જે આપણે બધા પાછળ જે ચિત્ર બધા જોયા હતા ગાયોના, જે આગળ આવશે ગોલોક વૃંદાવન, તો એ ચિત્ર કેવી રીતે બન્યા હતા? કારણ કે પ્રભુપાદ અને કોઈ દોયરા છે ખબર છે, બધા ફોરેનર્સે દોયરા છે. એમના જે જાદુરાની કરીને માતાજી હતી, એમની શિષ્ય હતી, તો એમને દોર્યા. એમને તો કોઈ દિવસ કૃષ્ણ ભગવાન જોયા નથી કે શું છે, કાંઈ કોઈ દિવસ નહીં. પણ ખાલી જ્યારે પ્રભુપાદ વર્ણન કરે છે ને એ આવી રીતે ચિત્ર, તો બધા ચિત્ર પણ દિવ્ય છે, કારણ કે પ્રભુપાદ ત્યાં પહોંચી જાય છે ને વર્ણન કરે છે અને એ લોકો ચિત્ર દોરી શકે છે. તો આ લોકો જે આધ્યાત્મિક ગુરુ છે એ લોકો સત્ય જોયું છે, એ લોકોની લીલા થાય છે ભગવાન સાથે. એ લોકો રિવીલ નહીં કરે ડાયરેક્ટલી, પણ એ લોકો સત્ય કહે છે. એટલે આપણે એમના પાસે, એમના શરણે જઈને દીક્ષા લઈને એમની જે ઇન્સ્ટ્રક્શન છે એ ફોલો કરીએ તો આપણે પણ શુદ્ધતા મળે છે, આપણી પણ ભક્તિ શ્રેષ્ઠ થાય છે. તો આજે જ્યારે પ્રભુપાદ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં કેટલા ડિસાઇપલ્સ બનાવી નાખ્યા, 10 વર્ષમાં આટલા 108 ટેમ્પલ કઈ ઇઝી કામ નથી. આજે હું તમને કહું કે હું પોતે મારામાં કેપેસિટી નથી કે એક
ભક્ત પણ બનાવી શકું, કારણ કે આપણે એટલી શુદ્ધતા નથી. કેટલા અનર્થા છે, પણ આ ભક્ત જે હોય છે, પ્યોર ભક્ત છે, ભગવાનના ભક્ત છે, એ જ કરી શકે છે આટલા ફોરેનર્સ ને બધા વૈષ્ણવમાં બનાવીને ખા. તો એટલે ભક્ત ગુરુ હોવું બહુ જરૂરી છે. તો અહીંયા કૃષ્ણ ભગવાન પણ સંદીપાની મુનિના આશ્રમમાં જઈને શિક્ષા લે છે. તો એ કેમ લે છે? હવે આપણે જોયું કે જે વેદાસ છે, ચારો વેદાસ છે, એ કૃષ્ણ ભગવાનના પાસેથી જ બ્રહ્માજીને મળી છે. તો કૃષ્ણ ભગવાન તો સંપૂર્ણ જ્ઞાની છે, ષડ ઐશ્વર્યમાં પણ કહે છે સંપૂર્ણ જ્ઞાન છે કૃષ્ણ ભગવાન પાસે, પણ એ કેમ જાય છે ગુરુ પાસે? કેમ એ શિક્ષા લે છે? શું લાગે છે તમને? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આવે છે અવાજ માતાજી કે કપાય છે? ના ના, આવે છે. હરે કૃષ્ણ. ઓકે. એમ કહેવાય છે, મતલબ કહેવત છે આપણા ગુજરાતીમાં, જેવી રાજા એવી પ્રજા. એમ જેવું રાજા વર્તન કરશે એવું પ્રજા કરશે. એટલે ભગવાન ખુદ મતલબ એવું ઈચ્છે છે કે મનુષ્ય અવતાર જે મેં ધારણ કર્યો છે, તો હું મનુષ્યની જેમ જ નોર્મલ લાઈફ જીવું એમ, અને એ લોકોની જેમ જ સંઘર્ષ કરું. હું આવી રીતે ભણવા જાઉં, ભણી ગણીને મતલબ કે પછી જે રીતના આપણે બધા લાઈફમાં આગળ વધ્યા છે, એમ ભગવાને પણ એ જ કર્યું. હરે કૃષ્ણ. સારી ગો સો સરસ, એટલો સરસ જવાબ આપ્યો. થેન્ક યુ સો મચ માતાજી. યસ, તો જેમ ભગવાન પણ એક આદર્શ બને છે, એક એક્ઝામ્પલ સેટ કરે છે, જે માતાજીએ કીધું કે જેવો જે હશે એવી રીતે બધા ફોલો કરશે, જે પ્રજા જે રાજા હશે એવી રીતે પ્રજા ફોલો કરશે. તો એટલે ભગવાનની એક્ઝામ્પલ સેટ કરીને પોતે જાય છે અને જ્ઞાન લે છે, એક ગુરુના આશ્રમે જાય છે અને જ્ઞાન લે છે. તો આપણે પણ એમાંથી શીખવું જોઈએ કે આપણે પણ એક ગુરુ હોવું, આધ્યાત્મિક ગુરુ હોવું બહુ જરૂરી છે. ભૌતિક જ્ઞાન તો આપણી પાસે ઘણું છે. આપણે ભલે નંબર 1 હશું, ગોલ્ડ મેડલિસ્ટ હશું, જે પણ આપણા ફિલ્ડમાં જેટલો પણ ભલે અઢળક પૈસો હશે, પણ અગર આધ્યાત્મિક જ્ઞાન જ નહીં હોય, ગુરુનો આશ્રય નહીં હોય કે ભગવાનનું જ્ઞાન નહીં હોય, તો એ આપણું જે જીવન છે વ્યર્થ છે. એવા ઘણા એક્ઝામ્પલ હશે કે જે લોકો કહે છે. મેં હમણાં વચ્ચે સાંભળ્યું હતું કે એક જણ કહે છે કે મારી પાસે આટલો પૈસો છે, હું કાંઈ પણ લઈ શકું છું, આટલો મારી પાસે પૈસો છે, હું જે હમણાં મને જોઈએ હું લઈ શકું છું, જે ગાડી જોઈએ મને લઈ શકું છું, પણ મારા મનમાં શાંતિ નથી, ઘરમાં શાંતિ નથી, કે પતિ પત્નીના વચ્ચે કઈ શાંતિ નથી. આટલો પૈસો હોવા કરતાં પણ મનમાં શાંતિ કેમ નથી? કારણ કે આધ્યાત્મિક જ્ઞાન નથી, આધ્યાત્મિક સોચ નથી, એ સ્પિરિચ્યુઅલ પાથ નથી. તો આપણે તો આ ચાન્સ મેળવ્યો છે કે કૃષ્ણ ભક્તિ મળી છે. આપણે, તમે લોકો બધા એટલા લકી છો, ફોર્ચ્યુનેટ છો કે તમે ભગવદ્ ગીતાનો કોર્સ કરી રહ્યા છો. હું એટલી ફોર્ચ્યુનેટ માનું છું કે મને આ સેવા કરવાનું પણ ઓપોર્ચ્યુનિટી મળી છે. નહીં તો મારામાં તો લાયકાત જ નથી ભગવદ્ ગીતા બોલવાની, કારણ કે આ ભગવાનના એકદમ દિવ્ય શબ્દ છે. તો વી આર સો ફોર્ચ્યુનેટ કે આપણને સનાતન ધર્મમાં જન્મ મળ્યો છે. આપણે કૃષ્ણ ભગવાનની ભક્તિ કરી શકે છે. એવો કલિયુગ આવવાનો છે 10,000 વર્ષ પછી. અત્યારે તો આપણે ગોલ્ડન પીરિયડમાં છે. 10,000 વર્ષ વીતી જશે કલિયુગના પછી, તો એવો પીરિયડ આવવાનો છે કે આપણે ભગવાનના દર્શન પણ નહીં કરી શકે, મંદિરો નહીં હોય, નામ જાપ પણ નહીં કરી શકે, ભગવાનનું નામ નહીં લઈ શકે. અત્યારથી આપણે જોયું હતું કે રામ મંદિર બનતું હતું, જય શ્રી રામ બોલવામાં કેટલા લોકો મારી નાખતા હતા એકબીજાને, કે જય શ્રી રામ બોલ્યું તો ગળો કાપી નાખે છે. તો એવું તો કલિયુગ 10,000 વર્ષ પછી આવશે કે ભગવાનનું નામ પણ નહીં લેવાય. તો અત્યારે આપણે સો લકી છે કે આપણે આપણું લાઈફ જે છે એ ઉદ્ધાર કરી શકે છે ભગવાનના નામથી. તો આપણે પણ આવી રીતે આગળ વધીએ ભક્તિમાં, એ આપણો પ્રયાસ છે અને એ ભગવાન અહીંયા આપણને કહી રહ્યા છે. તો અહીંયા આજનો અધ્યાય પૂરો થાય છે. તો વાંચકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. તો કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુપાદ, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે હરે. કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે